પ્રવચન માટે આમંત્રિત કરું છું. નમસ્કાર. આજના આપણા ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના એનર્જી ફાઉન્ડેશન કમિટી દ્વારા જે વિદેશોમાં આપણા બાળકો આપણા લોકો જે જાય છે એમની સાથે જે ફ્રોડ થાય છે એ અંગેનો આજે એક સેમિનાર આપણે રાખ્યો છે. વન ટાઈપ ઓફ બધાને નોલેજ મળે એ માટે એ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા વાઇસ ચેરમેન યોગેશભાઈ, વાઇસ પ્રેસિડેન્ટ, મુંબઈથી ખાસ આના માટે અમારી વિનંતીને માન આપીને પધારેલા બહુ જાણીતા ઇમિગ્રેશનના એક્સપર્ટ પૂર્વીબેન ચોથાણી, જુલીબેન દેસાઈ, she is also immigration lawyer, જનકભાઈ પણ વિઝા કન્સલ્ટન્ટ છે. એ ઉપરાંત આજે આપણી વચ્ચે વિમલજી ઓડેદરા, જેઓ લંડનના ગુજરાતી કોન્ફેડરેશન જે આખું છે નેશનલ, એના એ પ્રેસિડેન્ટ છે. મૂળ અમારી સાથેના એ વખતના વિદ્યાર્થી આગેવાન હતા અને એલડી એન્જિનિયરિંગ કોલેજના સ્ટુડન્ટ છે, પણ વર્ષોથી ઇઝ સેટલડ ઇન લંડન. અને આ કાર્યક્રમનું જે આ સંચાલન કરશે, એન્કરિંગ, એવા પૃથ્વી પટેલ જે અમારી એનર્જી કમિટીના વાઇસ ચેર પણ છે. આપ સૌને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ ખાસ આવકારું છું. હાલના સાંપ્રત સમયની અંદર ભારત એક એવો રાષ્ટ્ર છે કે જેમાં 65% યંગ જનરેશન છે, જેને વિશ્વની અંદર ઘણા બધા દેશો એવા છે કે જેમાં એજિંગ ગ્રુપ એટલા બધા વધી ગયા છે કે જેના કારણે વિશ્વમાં આવનારા દિવસોમાં ભારતમાંથી ઘણા બધા લોકો બહાર પોતાની કામગીરી માટે જશે. અને એ પરિસ્થિતિની અંદર ગુજરાત ખાસ કરીને એક રાજ્ય એવું છે કે જેમાં બહુ બધા સાહસિક લોકો છે કે જેમને વિદેશમાં જઈને પોતાની કેરિયર બનાવવી છે. આપણો ઇતિહાસ રહ્યો છે એ જમાનામાં. વિમલભાઈ તો પોરબંદરથી આવે છે, એટલે એ જમાનામાં પોરબંદરના દરિયા કિનારાથી આફ્રિકા જનારા ઘણા બધા લોકો હતા. એ જમાનામાં મજદૂરી કરવા માટે ગયેલા, પણ એ પછી આજે એ લોકો બહુ મોટા ઉદ્યોગપતિઓ પણ છે, જેમાં જય મહેતા, માધવાણી ગ્રુપ, એ બધા બહુ મોટા બિઝનેસમેનો આફ્રિકામાં આપણે ગુજરાતીઓ તરીકે ત્યાં છે. એવી જ રીતે લંડન અને અમેરિકામાં પણ તમે જાઓ તો તમને ગુજરાતીઓ સૌથી વધારે મળશે. અને ભારતમાંથી અને ખાસ કરીને ગુજરાતમાંથી અમેરિકામાં ભણવા માટે જનારા વિદ્યાર્થીઓની પણ બહુ મોટી સંખ્યા છે. હમણાં છેલ્લા 5-7 વર્ષમાં મેં જોયું તો કેનેડામાં જવા માટે પણ બહુ જ મોટા પાયા ઉપર લોકો પ્રયત્નશીલ છે. આવા સંજોગોમાં આપણી જે ઉત્કંઠા છે, આપણી જે ત્યાં જવા માટેની તૈયારી છે, એમાં ઘણા લોકો શોર્ટકટ પણ શોધી રહ્યા હોય છે. કારણ કે ઘણા લોકો બધી પરીક્ષાઓ પાસ કર્યા વગર જવા માંગતા હોય છે. ઘણા લોકોને એમ છે કે આટલો સમય લાંબો કોણ વેઇટ કરે, કંઈ ઝડપથી થતું હોય તો કરી કાઢીએ. તો એવા સમયે એવા ઘણા તત્વો છે કે જે એનો લાભ લઈને આ પ્રકારના ફ્રોડ કરતા હોય છે. અને એ સંજોગોની અંદર આપણા લોકોને, આપણા ગુજરાતના લોકોને એ જાણકારી હોવી જરૂરી છે કે કેવા પ્રકારની સિસ્ટમમાંથી આપણે પસાર થવું જોઈએ અને કેવા લોકોમાં આપણે ફસાવવું ના જોઈએ.
જે લોકોને ઝડપી પૈસા બનાવવા છે એ લોકો પણ આ ધંધામાં પડતા હોય છે અને પછી તમે વાંચતા હશો ઘણીવાર કે તાળા મારીને ઓફિસ બંધ કરીને કરોડો રૂપિયા લઈને રફુચક્ર થઈ ગયા. બીજું, આપણી બેન દીકરીઓને પણ એ પ્રશ્નો છે કે ત્યાં ગયા પછી પણ ઘણીવાર હેરાનગતિ થાય છે. એ પણ એનઆરજી ફાઉન્ડેશનનો એક સબ્જેક્ટ છે જે આવનારા દિવસોમાં અમે એના પર વાત કરીશું. ગુજરાત સરકારનું એનઆરજી ફાઉન્ડેશન પણ આ માટે બહુ સક્રિય છે. વિનયસિંહ રોર એમના જે અધ્યક્ષ છે, ડાયરેક્ટર, એ આવવાના હતા પણ પ્રાઇમ મિનિસ્ટરના પ્રોગ્રામના કારણે આવી નથી શક્યા. એટલે મિસ્ટર પ્રજાપતિ જે એમના સિસ્ટમ મેનેજર છે આપણી વચ્ચે આવ્યા છે. પરંતુ ગુજરાત સરકાર પણ એટલી જ આ બધી વસ્તુઓ માટે ચિંતિત છે. ત્યારે એના ભાગરૂપે ચેમ્બર ઓફ કોમર્સના એનઆરજી ફાઉન્ડેશને આજના આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને ફરી એકવાર ઉપસ્થિત જે અમારા એક્સપર્ટ્સ છે એમનો હું આભાર માનું છું, એમને વેલકમ કરું છું અને આગળનો કાર્યક્રમ આગળ ધપે એ માટે હું વિનંતી કરું છું. થેન્ક યુ વેરી મચ. Thank you very much, sir. With moving ahead with today's program, we would like to felicitate our guest speakers. I request Vice President JCCI, Shri Yogesh Bhai Parekh, to please welcome and felicitate Ms. Purvi Chothani. She is founder and managing director of Low Quest. Thank you, sir. I request NRG Committee Chairman Shri Himanshu Bhai Vyas to please welcome and felicitate Mr. Janak Nayak, Managing Director of NB Visa World Private Limited. Thank you, sir. I now request Co-Chairperson of NRG Committee, Ms. Prithvi Patel, to please welcome and felicitate Dr. Julie Desai. She is immigration lawyer from Mehul Vakharia Associates and Advocates. Thank you very much, ma'am. ગેરકાયદેસર વિઝા ફ્રોડ્સ, આ બધા શબ્દોથી આપણે વાકેફ છીએ અને અનેક લોકો આજકાલ આવા ફ્રોડના શિકાર પણ બને છે. આ વિશે વધુ માહિતગાર કરવા માટે અત્રે ઉપસ્થિત સ્પીકરના ઇન્ટ્રોડક્શન માટે આઈ રિક્વેસ્ટ મિસ પૃથ્વી પટેલ, co-chairperson of NRG Committee, JCCI. થેન્ક યુ સો મચ. ફર્સ્ટ ઓફ ઓલ કે તમે બધા ટાઈમ કાઢીને આવ્યા, આ અમારા અવેરનેસ પ્રોગ્રામને સક્સેસ કર્યો. નાઉ આઈ વુડ લાઈક ટુ introduce our first speaker, Ms. Purvi Chothani. Purvi Chothani is the founder and managing partner at Law Quest, an immigration and employment law firm in Mumbai. She is also a managing partner of the law office of Purvi Chothani, PLCC, Florida. She is a licensed to practice law in India and US, England and Wales. Now I would like to invite ma'am on the dais and provide us more information about the subject. Thank you. Thank you, Prithvi. Thank you, Himanshu Bhai, Yogesh Bhai, for inviting me here and organizing this event. મારે તમને બધાને પૂછવું છે, હું ઇંગ્લિશમાં વાત કરીશ તો ચાલશે? બધા હાથ ઊંચા કરો તો ખબર પડે. ઓકે, હું વચ્ચે વચ્ચે આઈ વિલ ટ્રાય કે ગુજરાતીમાં વાત કરું. મને શરમ આવે છે, હું ગુજરાતી છું પણ હું આટલું સરસ ગુજરાતી બોલી નથી શકતી કે હું તમારી સામે કોન્ફિડન્સથી આખું પ્રેઝન્ટેશન ગુજરાતીમાં કરું. એના માટે હું માફી માંગુ છું. એનીવે, તો પહેલા તો આપણે જો હું વધારે પડતું યુએસ માટે વાત કરવાની છું, પણ જે બી આપણે યુએસ માટે વાત કરીએ એ ફ્રોડના લાગતા વળગતા વોટ એવર ધ ટોપિક્સ આ એ બીજા કન્ટ્રીમાં પણ અપ્લાય થાય છે. ધ ડિફરન્સ ઇઝ ધીસ: the US immigration system is very, very driven by certain documents and certain processes. While in Canada and Australia, the other two popular destinations, and the UK, it's points driven. If you get certain points for your age, for your degree, for your English language, for your money, you get a visa. So it's very objective. While in the US system, it is not that objective. એટલા માટે એજન્ટો આવીને ફ્રોડ કરી જાય છે. એ લોકો તમને
ફ્રોડમાં સપડાવી જાય છે. સો યુ નીડ ટુ બી વેરી કેરફુલ, એસ્પેશિયલી યુએસ માટે. બીજી કન્ટ્રીઓનું એ લોકોના ચેક્સ એન્ડ બેલેન્સીસ સિસ્ટમમાં જ બંધાયેલા છે, એટલે એટલો વાંધો નથી આવતો. તો આપણે પહેલાં તો જોઈએ કે અમેરિકા ભણવું હોય તો એ સ્ટુડન્ટને શું કરવું જોઈએ, શું જરૂરી છે એના માટે. એક તો તમારે એવી કોલેજમાં કે એવી યુનિવર્સિટીમાં એડમિશન લેવાનું જે રેકગ્નાઇઝ છે, જે એક્રેડિટેડ છે, જે SEVP સિસ્ટમ ઉપર રજિસ્ટર થયેલી છે. ધ ફૂલ ફોર્મ ઓફ SEVP ઇઝ સ્ટુડન્ટ એન્ડ એક્સચેન્જ વિઝા પ્રોગ્રામ, વિઝિટર્સ પ્રોગ્રામ, સ્ટુડન્ટ એન્ડ એક્સચેન્જ વિઝા પ્રોગ્રામ. તો એમાં એ રજિસ્ટર ના થયેલી હોય, થેન્ક યુ, એમાં એ રજિસ્ટર ના થયેલી હોય તો એ કોલેજમાં એડમિશન ન લેવું જોઈએ. બીજું તમારે જોવું જોઈએ કે તમે ડિગ્રી કોલેજમાં જાઓ છો. અમેરિકામાં કમ્યુનિટી કોલેજ પણ હોય છે, જેમાં તમે જઈને 2 વર્ષ ખાલી ભણીને તમને એસોસિએટ ડિગ્રી મળી શકે. સાંભળવા માટે બહુ સારું લાગે છે કે 2 વર્ષમાં ડિગ્રી મળે છે, પણ એ ડિગ્રી કઈ કામની નથી, કારણ કે એના પછી તમને વર્ક એક્સપિરિયન્સ કે કઈ બીજા ફાયદા નહીં થાય. એટલે એવી કમ્યુનિટી કોલેજમાં કે એસોસિએટ ડિગ્રી જે આપતી હોય એવી સંસ્થામાં એડમિશન નહીં લેવાનું. They will not be registered on SEVP also, so you have to be careful about that. બીજું તમારે આ સમજવાનું છે, અને હું તમને આ બધું શું કામ કહું છું, કારણ કે આ બધા પોઈન્ટ ઉપર તમને ફ્રોડ કોકવાર જોવામાં આવશે, આ બધા ક્રાઇટેરિયા ઉપર. એટલે પહેલા આપણે ક્રાઇટેરિયા સમજીએ, પછી સમજીએ કે ફ્રોડ કેવી રીતે થાય છે. બીજું છે કે તમારે ફૂલ ટાઈમ કોર્સમાં નોંધાવવું જોઈએ. યુ શુડ બી રજિસ્ટર્ડ ઇન અ ફૂલ ટાઈમ ડિગ્રી પ્રોગ્રામ ટુ ગેટ એન F1 સ્ટુડન્ટ વિઝા. બીજા બી સ્ટુડન્ટ વિઝા છે જે M1 ને J1 છે. M1 વોકેશનલ ટ્રેનિંગ માટે છે. ધારો કે તમારે પાયલટ બનવું હોય કે એવું કંઈ બનવું હોય તો તમારે M1 વિઝા લેવાના, અને J1 વિઝા છે જો તમારે PhD કરવું હોય કે તમારે ત્યાં જઈને એક્સચેન્જ પ્રોગ્રામમાં લેંગ્વેજમાં કે કલ્ચરમાં કે એવા કંઈ કરવું હોય તો J1 વિઝા છે એ વિઝિટર એક્સચેન્જ વિઝિટર પ્રોગ્રામ માટે છે. પણ મોસ્ટલી જે સ્ટુડન્ટ્સ કોલેજમાં ને યુનિવર્સિટીમાં જતા હોય છે એ લોકોને F1 વિઝાની જરૂર હોય છે, અને આજનું ક્રાઇટેરિયા F1 ને લાગતું વળગતું છે. બીજું છે કે તમારે કોર્સ ભણવા ત્યાં જાઓ એટલે બધા કોર્સ ત્યાં ઇંગ્લિશમાં જ શીખવે છે, તો યુ મસ્ટ શો દેટ યુ આર પ્રોફિશિયન્ટ ઇન ઇંગ્લિશ. ઘણી કોલેજના એડમિશનમાં તમને ઇંગ્લિશ લેંગ્વેજનું પ્રૂફ દેવું પડશે કે તમે ઇંગ્લિશમાં માહિર છો, તમે મેનેજ કરી શકશો, તમે કોર્સ ફોલો કરી શકશો. એના માટે એ લોકો રિક્વાયર્ડ એક્ઝામ્સ માગે છે, IELTSની એક્ઝામ માગે છે કે TOEFLની એક્ઝામ માગે છે. એટલે એમાં તમારે રિક્વાયર્ડ સ્કોર જોશે. દરેક યુનિવર્સિટીનું રિક્વાયરમેન્ટ જુદું હોય, કોકનું 6 પોઈન્ટ હોય કે 7 or whatever the system is, એવી રીતે એ લોકો તમારી પાસે સ્કોર માગે છે. બીજું તમારે એ પુરાવો દેખાડવો પડે કે તમારી પાસે ત્યાં ભણવા માટે ઇનફ પૈસા છે. હવે એ પૈસા તમને કેવી રીતે દેખાડવાના કે તમારા બેંકમાં પડ્યા છે એવું જરૂરી નથી, પણ તમને જોઈએ તો તમને તરત મળશે. ધ ફંડ્સ શુડ બી રેડીલી અવેલેબલ. એટલે તમારા પૈસા મ્યુચ્યુઅલ ફંડમાં હોય કે ફિક્સ ડિપોઝિટમાં હોય કે ઇક્વિટીમાં હોય એ બી ચાલે. યુ ડોન્ટ હેવ ટુ બધું વેચી અને બેંક અકાઉન્ટમાં ભરી દેવા એવું જરૂરી નથી. તમારે ક્યારે બેંક અકાઉન્ટમાં પૈસા લેવાના, જ્યારે તમારે ફી ભરવાનો ટાઈમ આવે ત્યારે તમારે બેંકમાંથી પૈસા ટ્રાન્સફર કરવાના, ત્યારે જ બધું વેચીને ત્યાં ભેગું કરવાનું. જો તમે લોન લેવાના હો તો તમારે લોન ગ્રાન્ટની લેટર પણ જોશે, પણ એ ઇનફ નથી હોતું. તમારી પાસે લોન ગ્રાન્ટ લેટર હોય પણ લોન તમને ઇશ્યુ થઈ ના હોય, બેંકે તમને હજી પૈસા આપ્યા ના હોય, તો દેટ્સ અ પ્રોબ્લેમ. બિકોઝ તમે જ્યારે અહીંયાથી જશો, તમે વિઝા તો કદાચ મળી જશે, પણ તમે વિઝા લઈને પહોંચશો એરપોર્ટ ઉપર, તો એરપોર્ટ ઉપર ઓફિસરો બહુ જ આપણા ઇન્ડિયન સ્ટુડન્ટ્સને તંગ કરે છે અને પૂછે છે કે તમારા બેંકમાં પૈસા નથી, એટલે આ બેંકનો લેટર જે તમે અમને દેખાડો છો એ ફ્રોડ ડોક્યુમેન્ટ છે. ઓફિસરો 100% રોંગ છે, બટ આપણે એ વખતે આપણને ગરજ છે, આપણને યુએસએમાં એન્ટર થવું છે, એટલે આપણે આર્ગ્યુમેન્ટ કરી નથી શકતા. એટલે અહીંથી ટ્રાવેલ કરતા પહેલા પૈસા બેંકમાં લઈ લેવા સારા, ફ્રોમ ધ into your bank account from the bank that is giving you the loan. So that is very important. હમણાં ગયા મહિને 3 સ્ટુડન્ટ બોસ્ટન એરપોર્ટથી પાછા મોકલવામાં આવ્યા because they did not have the money in the bank account, and all 30 of them were going to a university called the Northeastern University near Boston, and they were all put back on a flight because they did not have the money in their bank. So you need to be careful about that as well. બીજું તમને સ્ટુડન્ટ વિઝા મળવા માટે યુ નીડ ટુ શો કે તમારે તમારા દેશમાં, એટલે આપણે ઇન્ડિયામાં તમારે
ટાઈઝ છે, you've got reason, એટલે તમારે ફેમિલી છે, તમારે કરિયર ઓપોર્ચ્યુનિટી છે, તમારે અહીંયા ફંડ્સ છે, મિલકત છે, કઈ કારણ છે કે તમે પાછા ઇન્ડિયા વળશો ભણ્યા પછી? કારણ કે ભણવા માટે તમને ખાલી નોન ઇમિગ્રન્ટ વિઝા મળે છે. સો ફોર વિચ યુ હેવ ટુ શો that at the end of your education you will come back to India. You have to prove non-immigrant intent. આ F1 સ્ટુડન્ટમાં સ્ટુડન્ટ વિઝા ઉપર ભણ્યા પછી 12 મહિના ભણ્યા પછી તમને 12 મહિનાની ટ્રેનિંગ ત્યાં મેળવવામાં opportunity મળે. You get the chance to get optional practical training. It's not guaranteed, but if you go to an associate degree program, you're not going to get the chance. And optional practical training is the ability to work in a job that is related to your field of education for a period of 12 months. And you get this opportunity at every level of education. એટલે બેચલર્સની ડિગ્રી પૂરી કરો એટલે તમે 12 મહિના કામ કરી શકો. એ 12 મહિના દરમિયાન તમે માસ્ટર્સ ડિગ્રીમાં નોંધાઈ જાઓ. You enroll in that, and then after you graduate from the master's degree, you get another 12-month extra OPT. If you have studied in science, you get an OPT that is extra 2 months. In science, technology, if you study in science, technology, engineering, or maths, STEM. If you study in a STEM subject, you get extra 24 months. So that is why going to a proper degree program is important, because you could actually get 36 months of work experience. And to earn a US salary for 36 months could also help you pay off your student loan. That's why it's important to get into a good university with a good program, and preferably in a STEM program. I'm going to tell you why all this is important in fraud. We're coming to that now. The other thing that you can get when you are in a university program is something called CPT, that is co-curricular practical training. આનો મતલબ એ છે કે તમે જ્યારથી કોલેજમાં જોડાઈ જાઓ ત્યારથી તમે કામ કરી શકો. And એ કામ શું કામ કરવા દે છે is because that work is related to your education. And if you can show that work is related to your education and the program is approved by your university, as you are working, you are also getting credits for your degree. CPT માં usually એવી રીતે હોય છે કે તમે 5 દિવસ કામે જાઓ અને સેટરડે સન્ડે તમે ક્લાસમાં જાઓ, or તમે 30 દિવસ ક્લાસમાં જાઓ અને 1 weekend in the month you go to the university. So you have to go to the physical university class at least periodically. It can be weekly or monthly, but it has to be there. And this is one of the main places where we see fraud, is in CPT. And now I will talk to you about fraud. But first, before that, let's understand, does fraud really happen? Yes, it's a real problem. It happens, and it happens frequently. In the past 5-6 years, we've had 2 major fraud universities, and that has affected the lives of more than 150 students, and most of them are Indian students. And these 2 universities are the University of Northern New Jersey and Farmington University in Boston. This university, Northern University of New Jersey, was actually a fraud university set up by certain members of the public, and they had fraudulent agents selling their programs in Hyderabad, mostly in the Telangana and the Andhra region of our country. Of course, there were from other parts of the country as well, but most of them were from this region. So this university was guaranteeing them, the agents were guaranteeing them admission, they were guaranteeing them a job after the college, they were guaranteeing them job while they were studying, though they were not enrolled in CPT program, but they were guaranteeing them this. And they all went to study in this university, and the whole thing was found to be fraudulent at the end of it. There was really no university there, just a bunch of offices in a building, and they were talking about themselves as a university. Many of these students were deported, and they are banned from returning to America ever again. Now, many of them have filed a lawsuit. They filed a case in the court to fight that we were the victims of the fraud. We were not the ones that committed the fraud. We didn't perpetrate the fraud. So they're fighting that case, and the cases are being decided on a case by each one thing is being decided on a case by case basis.
You don't want to be in such a position. The other university that recently was in the news, and this is in 2015 to 17, is Farmington University. This university was set up by the US government agents. They themselves set it up to do a sting operation. You know what a sting operation is? Like Pelka, etc., like we have in India also sometimes. So they set up a sting operation to catch immigration fraudulent agents, and they caught them and they penalized them, and they're all going to jail, they're paying penalties, etc. But what happened to the students? The students also suffered, and they are also fighting in court that we have suffered because the government wanted to catch the fraudulent agents, but the students are the victim to this. But by the time you fight these cases, you will spend thousands of dollars. એટલો ખર્ચો આવે છે કે આપણે સહન કરી નથી શકતા. જે ફી ના ભરવાના હોય એનાથી બી વધારે લોયરની ફી થઈ જાય તમને જો કોર્ટમાં જવું પડે તો. હવે તમારે શું જોવાનું કોલેજ ચૂઝ કરતી વખતે, ને મારા બીજા કોલિગ્સ પણ વાત કરશે આ બાબત, બટ આપણે તમારે આ જોવાનું કે કોલેજની હિસ્ટ્રી શું છે, યુનિવર્સિટી ક્યારે, એની સ્થાપના ક્યારે થઈ હતી, એના કોઈ એલ્યુમનાઈ છે, લિંક્ડઇનમાં જુઓ કોઈ ફાર્મિંગટન યુનિવર્સિટીનું ગ્રેજ્યુએટ છે, કઈ સાલમાં ગ્રેજ્યુએટ છે, just 2012 2013 માં graduate હોય તો that means it's not a very old university. So you should see the year of establishment of the university, the history of the university. Does it have any graduates, alumni? They will usually call themselves alumni of the university. તો આ બધું જોવાનું. ને ક્યાં જોવાનું? પ્લેન ગૂગલ કરો આ માણસના નામથી કે કોઈ બી કે તમને કે આઈ એમ અ ફાર્મિંગટન યુનિવર્સિટી ગ્રેજ્યુએટ, તો સી ઇઝ હી રિયલી અ ગ્રેજ્યુએટ? લિંક્ડઇનનો પ્રોફાઇલ જુઓ, ગૂગલ જુઓ, ફેસબુકમાં ગોતો એને, એન્ડ ડુ યોર રિસર્ચ. બીજું તમે આ ધ્યાન રાખો કે કોઈ બી એજન્ટ તમને કહે કે આઈ ગેરંટી યુ એડમિશન, that's a problem. No agent is even authorized by the university to guarantee admission. Agents get commission from universities to get them students, but their agency agreement prohibits them from guaranteeing admission because the right to give admission to a student lies with the admissions committee. In American universities, the decision to admit as a student is not with one person. They have an admissions committee. So they're not allowed to make such promises. If anyone makes that promise, first red flag. Second red flag, if the fees are very low. Generally, fees in America are very high. You can get a scholarship, that is different. The university is giving you a scholarship. But let's say the agent says in $6,000 per year, you are going to get a degree. Be very careful about that. To my mind, I don't know any university that will give you a degree with $6,000 per year as a fee. I may be wrong. What I'm trying to tell you is be alert. Generally, the college fees and university fees in good reputable colleges is upward of $25,000 per year. So be careful about the low fees also. If they tell you, if the agent tells you, okay, we'll get you admission without your English language test, don't do TOEFL, don't do IELTS, we don't need all that, and they're giving you admission, be careful about that. That means that the quality of the education is not good, or they are a fraud university. They just want students, they just want their commissions, and they want to take you over there. The other thing is you must see their campus. You must go into Google Maps and see their campus. If you go to their website, એ લોકો તો બહુ fine ચિત્ર નાખ્યા હશે, એટલા fine photo નાખશે કે તમને એમ થાય કે આ તો જન્નત લાગે છે. But don't rely on that. Google Maps માં ગોતો આ યુનિવર્સિટી રિયલી છે કે નહીં. કોઈ તમારા દોસ્તારો એ શહેરમાં રહેતું હોય તો એને કહો કે ભાઈ ગાડી લઈને જરા ફરી આવજે તો જોઈ આવજે તો આ યુનિવર્સિટી છે કે નહીં. Because જો physical campus નહીં હોય એનો મતલબ કે આ યુનિવર્સિટી fraud છે. બીજું મારે તમને લાસ્ટ પોઈન્ટ કેવો છે before I end is there are two types of students broadly જે ઇન્ડિયાથી જાય છે. એક જે જાય છે સમજીને જાય છે કે હું ફ્રોડ કરું છું, પણ મારે અમેરિકા જવાની એટલી ઉત્સુકતા છે, મારામાં ધીરજ નથી, મારામાં લીગલી જવાની ત્રેવડ નથી, એટલે હું આ એજન્ટ સાથે કામ કરી અને કેમે જઈને ત્યાં પહોંચી અને ત્યાં ટકી રહીશ. એ સ્ટુડન્ટ જાણીને ફ્રોડ કરે છે અને એ જો પકડાશે તો કોઈ દિવસ કઈ રિલીફ નહીં મળે, કારણ કે વાતોમાં ને એ લોકોના પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં ખબર પડી જશે કે આ માણસ તો સમજીને આવ્યો છે.
બીજા સ્ટુડન્ટ એવા હોય છે કે નિર્દોષ હોય છે, એ લોકોને ખબર નથી હોતી કે ફ્રોડ થઈ રહ્યું છે અને નિર્દોષતામાં એ લોકો ડિસિઝન લઈને જાય છે. એ લોકોને તો હજી કોર્ટ બચાવી લેશે, કંઈ બી રાહત આપશે, પણ જે સમજીને જાય છે એ લોકો તો ડેફિનેટલી ઇન ટ્રબલ. મારી તમને ખાલી વિનંતી છે કે તમે કોઈ બી કન્ટ્રીમાં જવા માટે એટલા ઉત્સુક નહીં થતા કે તમે તમારા ડોક્યુમેન્ટ્સ ફ્રોડ્યુલન્ટ બનાવો, તમારી કોઈ બી ફેક્ટ્સને ફ્રોડ્યુલન્ટ બનાવો. તમને જરાક પણ અણસાર આવે કે આ એજન્ટ ફ્રોડ્યુલન્ટ છે, દૂરથી એને નમસ્કાર કરીને નીકળી જજો, કારણ કે એક ઇમિગ્રેશનનો ધબ્બો તમારી હિસ્ટ્રી ઉપર કોઈ બી કન્ટ્રીમાંથી લાગશે તો તમને દુનિયાની ઘણી કન્ટ્રીઓમાં જવા માટે તમને તકલીફ પડશે અને ઘણી કન્ટ્રીઓના દરવાજા પણ બંધ થઈ જશે. એટલે ટૂંક સમયમાં વધારે ફાયદો મેળવવાની લાલચમાં પ્લીઝ તમારી ફ્યુચર હિસ્ટ્રી, ફ્યુચર લાઈફ નહીં બગાડતા. થેન્ક યુ. આઈ હોપ તમને બધાને આ ઇન્ફોર્મેશન બહુ જ વેલ્યુએબલ લાગી હશે. અને કમિંગ લાઈક મેમ ગિવિંગ ધ ઇન્ફોર્મેશન, શી ઇઝ ધ ફાઇનલ ઓથોરિટી વેન વી ટોક અબાઉટ US visa. So again, I would like to have a round of applause for ma'am. Thank you. કૃષ્ણાબેન પુજારાને વિનંતી કરીશ કે તેઓ આગળ આવીને બેસી જાય. કૃષ્ણાબેન. હવે હું આપણા બીજા સ્પીકરને આમંત્રિત કરીશ. હું એમનું ક્વિક ઇન્ટ્રોડક્શન આપી દઈશ. તેમનું નામ છે શ્રી જનકભાઈ નાયક અને તેઓ NB વિઝા વર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપની, જે અમદાવાદમાં સ્થિત છે, એમના મેનેજિંગ ડિરેક્ટર છે. NB વિઝા વર્લ્ડની 140 પ્લસ વધુ ફ્રેન્ચાઇઝી અને 350 પ્લસ વધારે એસોસિએટ્સ ધરાવે છે. NB વિઝા વર્લ્ડનું નામ બહુ જ સારું છે. જનકભાઈની બે ખાસિયત છે. એક છે એમનો વિશ્વાસ અને ભરોસો, જેનાથી વી કેન ટ્રસ્ટ ધેમ, ધીસ કાઇન્ડ ઓફ ઇમિગ્રેશન લોયર્સ એન્ડ ઇમિગ્રેશન કન્સલ્ટન્ટ, કે જે આપણને સારું માર્ગદર્શન આપે છે અને સારી રીતે આપણી ફાઇલ પ્રોસેસ કરે છે વિધાઉટ ફોર્જિંગ ધ ડોક્યુમેન્ટ્સ. તો હું એમને આમંત્રિત કરીશ અને તેઓ આપણને કઈ પ્રકારના વિઝા ફ્રોડ્સ થાય છે એના વિશે જાણકારી આપશે. થેન્ક યુ. Thank you, Purvi ma'am. Thank you, Julie ma'am. હિમાંશુભાઈ, એનર્જી કમિટીના ચેરમેન, કે જેમણે સમયની માગને જોઈને આવો સરસ મજાનો પ્રોગ્રામ ડિઝાઇન કર્યો, સક્સેસફુલી આટલા બધાને ઇન્વાઇટ કરી શક્યા. યોગેશભાઈ, આભાર આપનો. વિઝાની વાત આવે એટલે દરેકને વિદેશ જવું, રૂપિયા કમાવા, અને એક ફંડામેન્ટલ રિક્વાયરમેન્ટ સૌથી આગળ હોય. બિફોર આઈ ગો, આઈલ ટોક અ લિટલ અબાઉટ માય સેલ્ફ. અપાર્ટ ફ્રોમ એનર્જી કમિટી, હું જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલો છું, વિસામો કિડ્સ ફાઉન્ડેશન સાથે સંકળાયેલો છું, પોતે વોટર કલર આર્ટિસ્ટ છું, નૂતન નાગરિક બેંક સાથે સંકળાયેલો છું અને એસોસિએશન ઓફ સ્ટુડન્ટ વિઝા કન્સલ્ટન્ટ ઓફ ગુજરાત, જેની લીગલ કમિટીમાં મેમ્બર છું. પૂર્વી મેમે વાત કરી કે આ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે લોકો કામ કરતા હોય, આજે 140 ફ્રેન્ચાઇઝી લીધા પછી અમારે જસ્ટિફાઈ કરવું પડે કે વી આર નોટ ફ્રોડ. અને મોબાઈલ શોપની જેમ જ્યારે ગલીએ ગલીએ વિઝા કન્સલ્ટન્ટ આવે છે, ત્યારે તમામ લોકો માટે એક ચિંતાનો વિષય એ પણ હોય કે આમાં સાચું કોણ અને ખોટું કોણ, કોણ ફ્રોડ કરી રહ્યું છે, કેમ કરી રહ્યું છે, હાઉ ટુ આઈડેન્ટિફાય.
એજન્ટ ફ્રોડ છે કે ક્લાયન્ટ ફ્રોડ છે, ઓર કોણ એને કરાવી રહ્યું છે અને શા માટે કરી રહ્યા છે? મેં બહુ જ સરસ વાત કરી, ગ્રીડ ઓફ મની, રૂપિયા કમાવાની લાલચમાં ક્લાયન્ટ જ ફ્રોડનો શિકાર બને છે. એજન્ટ તો પછી આવે છે, એને તો ખબર છે કે લોકો આવવાના છે, લોભિયા હોય તો ધુતારા ભૂખે ના મરે, પણ શરૂઆત ઇઝ ફ્રોમ ક્લાયન્ટ સાઇડ. ડેસ્પરેટ ટુ ગો અર્લી, જેને જલ્દી જતું રહેવું છે, એટ એની કોસ્ટ જતું રહેવું છે. લોકોની એટીટ્યુડ છે, મની કેન બાય એનીથિંગ, મારી પાસે રૂપિયા છે, હું કંઈ પણ કરીશ, ખોટું પણ કરીશ, પણ જઈશ કરો. એજ્યુકેશન ના હોય, ઇંગ્લિશ ના હોય, તો પણ જવું જ છે. બ્લાઇન્ડ ફેથ, રૂપિયા છે, જવું જ છે, ગમે તેમ જવું છે, એટલે જે પહેલો મળે એની પર ફેથ મૂકી દેવાનો. ટેકનિકાલિટી કન્સલ્ટન્ટની જોતા જ નથી. નો ડ્યુ ડિલિજન્સ, વિચારવાનું જ નહીં, આણે કહ્યું એટલે જતું રહેવાનું. લેક ઓફ પેશન્સ, મેં વાત કરી ને કે ધીરજ જ નથી લોકોમાં, જતું જ રહેવું છે. એક્સપેક્ટિંગ અનએક્સપેક્ટેડ, એની કોઈ લાયકાત જ નથી અને એને તો એમ છે કે મારે તાજમહેલ ખરીદવો જ છે અને એ માટે પછી એ ફોરેન જાય. આજે કેવી ટાઈપના ફ્રોડ થાય છે ને એની વાતો કરીશું આપણે. અને આઈ પ્રોમિસ કે તમે જ્યારે હોલથી બહાર નીકળશો ને ત્યારે આટલા લોકો તો બ્રાન્ડ એમ્બેસેડર હશે કે એનઆરજી કમિટી કે જીસીસીઆઈએ જે સેમિનાર કર્યો છે ને, તમે લોકો સાચી માહિતી આપતા થઈ જશો બજારમાં કે આ ફ્રોડ જ છે, તું જતો જ નહીં. તમે લોકો કહેશો. કેનેડામાં ફ્રોડ કેવી રીતે થાય તો કે એજન્ટ ક્લાયન્ટને એફિડેવિટ આપે. એક તો એમઓયુ કર્યો હોય, તારી આટલી જવાબદારી, મારી આટલી જવાબદારી. મોટાભાગે એજન્ટની જવાબદારીઓ ના હોય, બધી ક્લાયન્ટની જ હોય. અને એમાં એમઓયુમાં લખ્યું હોય ઓર એફિડેવિટમાં એજન્ટ લખીને આપે કે જો કોઈ પણ રિફ્યુઝલ મારા પક્ષે આવશે તો હું 100% તારા રૂપિયા પાછા આપીશ. અને પછી જેટલા પેપર ક્લાયન્ટે આપ્યા એ પેપર લઈને ફાઇલ નાખી દે. અને ક્લાયન્ટનું ઇંગ્લિશ ઓછું છે, એલિજિબિલિટી કશું જ નથી, અને છેલ્લે રિફ્યુઝલ આવી જાય. વિધિન કપલ ઓફ મંથ ફાઇલ ઇનકમ્પ્લીટ જ હોય. અને આ રિફ્યુઝલ આવે ને ત્યારે પેલો એમઓયુ બતાવે, એફિડેવિટ બતાવે કે તારું રિફ્યુઝલનું કારણ લો આઈએલટીએસ છે, ઇટ્સ નોટ ઓન મી. એટલે જે કન્સલ્ટન્ટને 4-5 લાખ ફી આપી હોય એ ગઈ. ધીસ ઇઝ, અને એફિડેવિટ હોય, ક્લાયન્ટ કન્સલ્ટન્ટે ક્લાયન્ટને આપેલી હોય, એ પેલા તેમ કે મારા રૂપિયા સેફ જ છે, પણ હોતા નથી. હમણાં અમદાવાદમાં બહુ જ સરસ ફ્રોડ થઈ રહ્યા છે કે તમને અમે વિઝિટર વિઝા પર મોકલી દઈશું અને પછી વર્ક વિઝા કરાવીશું ને પછી પીઆર કરાવીશું. ફીસ કેટલી? 40,000 રૂપિયા. નોર્મલી 5,000 વિઝિટર થાય, કે 40,000 રૂપિયા ફીસ લેશે અને પછી કે તમને કેનેડા મોકલીને તમારા મહિને તમે જો 3 લાખ રૂપિયા કમાવો ને એમાં તમારે 50,000 મને આપવાના, અને એ બી 4 મહિના આપવાના. એટલે ટોટલ એજન્ટ વિલ earn 2.5 lakh rupees ઓનલી. વિઝા વીઝ ઇઝ ગેરંટીંગ હું તમને 2 વર્ષની વર્ક પરમિટ આપીશ, ફર્ધર 2 વર્ષ એક્સટેન્ડ થશે, હસબન્ડ અને વાઈફ બંને કામ કરી શકશે, બંનેનો સેલેરી એવરેજ 2 થી 3 લાખ રૂપિયા પર મંથ હશે. હવે તમે આનું ટોટલ માંડો ને એટલે આ હોલમાંથી બધા એમ કે અમને મોકલો. 2 વર્ષના અંતે 1.5 થી 2 કરોડ રૂપિયા પેલો એમને કમાયો હોય. અને આમાં ફ્રોડ કેવી રીતે થાય? મેં વિચાર્યું જવા જેવું છે, 40,000 કોઈ કિંમત જ નથી. એટલે મારા 5 મિત્રોએ મારી જોડે 40 તો ભરી દે, અને આ ક્વોન્ટિટીમાં ફ્રોડ થાય. અને પછી જ્યારે અટકે ગાડું, ફેક ઇટનરી બનાવેલી હોય, ફેક ડોક્યુમેન્ટ કર્યા હોય, એટલે પહેલો વિઝિટર વિઝા જ ના આવે. પછીની તો સબ્જેક્ટ જ અલગ છે, પણ વિઝિટર વિઝા જ ના આવે. રિસન્ટલી મારા કોઈ ક્લાયન્ટની ફાઇનલ ફાઇલ થયેલી પડેલી અને એણે કોઈ કન્સલ્ટન્ટની જોડે આ કર્યું તો એને 5 વર્ષનો બેન આવ્યો. ફાઇનલ સ્ટેજમાં ફાઇલ અટકાવી પડી. સો ધીસ ઇઝ હાઉ પીપલ આર રૂઇંગ ધેર લાઈફ. અચ્છા, કેન યુ ટેલ મી આમાંથી સાચો વિઝા કયો છે?
કોઈને ખ્યાલ આવે? લાંબા વખત પછી જુલાઈ ઓગસ્ટમાં અમારે ત્યાંથી 42 લોકોના અપ્રુવલ આવ્યા. એટલે અમે એક ફ્રેમ બનાવીને મૂકી માર્કેટમાં. એટલે અમારા જે એક એજન્ટે અમને આવી 12 કોપી મોકલી સ્ટેમ્પિંગની કે યાર તમે શું કામ કરો છો, મારું અઠવાડિયામાં 12 દિનના વિઝા આવ્યા. વી સેડ ઓકે. હવે તમે આ જુઓ, જમણી બાજુનો વિઝા, ડાબી બાજુનો સાચો વિઝા છે જેમાં વર્કર વિઝા લખે છે. જમણી બાજુના વિઝામાં વર્ક પરમિટ લખે છે. વર્ક પરમિટનો સ્પેલિંગ એ ખોટો છે. હવે જે માણસ એમને 12 વિઝા બતાવ્યા ને, કેન યુ ઇમેજિન એના ક્લાયન્ટોની શું હાલત હશે? યુકેમાં ફ્રોડ કોલેજો, લોકોને ડિપોર્ટ કર્યા, કન્સલ્ટન્ટને રૂપિયા મળ્યા, કોલેજને રૂપિયા મળ્યા, ક્લાયન્ટ્સ આર બેન. સેમ કેનેડામાં મોન્ટ્રિયલની અંદર જે કોલેજો ઉઠી ગઈ, છોકરાઓ ત્યાં જાય, એનું આગળ ટ્રાન્ઝિશન ના હોય, રૂપિયા ખૂટી જાય. યુએસએ ની અંદર તો ઘણી વખત મેમે જે વાત કરી ને કે ખબર પડી ગઈ તો ક્લાયન્ટ ત્યાં પહોંચે ને એરપોર્ટ ઉપર, સ્ટુડન્ટ ત્યાંથી જ એને ડિપોર્ટ કરે. અને કદાચ તમે વાતમાં ઇન્ટ્રોગેશન અમેરિકાનું સાંભળ્યું હશે ને તો ખબર હશે કે હોરિબલ. તમે પાછું જ આવવાનું પસંદ કરો કાયમ બેન લઈને. ઓસ્ટ્રેલિયામાં બી લોકો ગમે તેવી કોલેજમાં જતા રહે ને પછી પીઆર જ ના થાય. અને છોકરાઓ લોન લઈને વ્યાજે રૂપિયા લઈને જતા હોય છે. પેરેન્ટ્સની તો બહુ ખરાબ હાલત હોય છે. સેમ રિસન્ટ અમને કિસ્સો, કોઈ કેનેડા ગયા વિઝિટર વિઝા પર ને પછી મને ફોન કરી કે જનકભાઈ અમારે તો વર્ક વિઝા થઈ જાય છે, આ છે તે છે, એજન્ટ આટલા રૂપિયા કહે છે લોકલ. આઈ સેડ લ્યુક્રેટિવ ઓફર છે, યુ ટેક અ કોલ. મેં કીધું પીઆર તમારું કેવી રીતે કન્વર્ટ કરશે? મેં ના કહ્યું પોઈન્ટ બેઝ છે, એજ, એજ્યુકેશન, એક્સપિરિયન્સ, આઈએલટીએસ, તમારું બેકગ્રાઉન્ડ બધું જોવાય. એ કન્સલ્ટન્ટે લોકલી એમને એવું સમજાવ્યું કે તમે રૂપિયા આપી દો, આ અપ્રુવલ, તમે જ્યારે એરપોર્ટ ઉપર આવશો ને અહીંયા વિઝિટર વિઝા ઉપર ફરી વાર, એટલે તમને એરપોર્ટ ઉપર જ હું વર્ક વિઝા કન્વર્ટ કરી આપીશ. એટલે હું અટકી ગયો. એટલે પેલા ભાઈએ મને પૂછ્યું તમે જનકભાઈ કેમ અટકી ગયા? મેં કીધું યાર મને આ પદ્ધતિ નથી ખબર કેવી રીતે થાય. બોર્ડર ઉપર ચોક્કસ વર્ક વિઝા થાય, એરપોર્ટ ઉપર ના થાય. સો 3 મિત્રોનું ગ્રુપ પૈસા આપીને બેઠા છે, હવે રિકવરી માટે દોડે છે. બીજો ક્લાસિક કિસ્સો, ક્લાયન્ટનું સ્ટેમ્પિંગ થઈ ગયું, એજન્ટ એને અલાઉડ ના કરે કે તમે ફ્લાઇટ બોર્ડ કરો, કે ભાઈ ડ્યુ ડિલિજન્સ ચાલી રહ્યું છે ને થોડા પેપર છે ને થોડું આ ચાલી રહ્યું છે ને બધું સેટ કરી રહ્યા છે ને શિફ્ટિંગ થઈ રહ્યું છે ને આવું કરતા કરતા 6 મહિના કાઢ્યા. એટલે ક્લાયન્ટ મારી પાસે આવીને મને કે આ સાચો વિઝા છે? મેં કીધું યાર દેખાય તો સાચો જ છે, પણ મને કે પેલો મને બોર્ડ નથી કરવા દેતો. મેં કીધું તારી વર્ક પરમિટ 2 વર્ષની છે, 6 મહિના અહીંયા કાઢ્યા. એક્ઝેક્ટ કારણ શું છે? તો યાર કે ખબર નથી પડતી, પણ હું ફોન નથી ઉપાડતો. મેં 13 લાખ રૂપિયા આપ્યા છે. અને મારા ગ્રુપમાં બીજા 17 જણા છે, એ લોકો આટલા રૂપિયા આપીને બેઠા છે. આઈ સેડ નથિંગ ડુઈંગ, યુ સેન્ડ ધીસ પાસપોર્ટ ટુ હાઈ કમિશન, ચેક કરી લો કે આ સાચું છે કે નહીં. અને અમારો તો કોન્ફિડન્સ જ હતો કે જરા નતો ઉપાડતો, એ વિઝા ફેક હતો. વધારે હિસ્ટ્રીમાં ધ્યાન જ જતો, પણ યા નંબર ઓફ પીપલ હેવ લોસ્ટ મની લાઈક ધેટ, ગમે તેના કેસમાં. અગેન લોકો વિઝિટર વિઝા પર ફોરેન જાય છે. સ્પેસિફિકલી અત્યારે કેનેડા બૂમિંગ છે માટે લોકો કેનેડા જાય છે. ત્યાં એને એવું કે તારો વર્ક વિઝા કરી આપીશ, એટલે પીપલ આર હેપી, વર્ક પરમિટ મળી ગઈ. હવે લોકો સમજતા જ નથી કે એમની એલિજિબિલિટી પરમેનન્ટ રેસિડેન્સી માટે છે જ નહીં. ઓર આ પ્રોગ્રામમાં નથી, આ પ્રોવિન્સમાં નથી, આ કેટેગરીમાં નથી, અને પછી ઇનફ રૂપિયા આપીને આ કામ કરે છે અને પછી એ લોકોની રેસિડેન્સી થતી જ નથી. ફાર્મ વર્કરમાં લઈ ગયો હોય એને કોઈ પણ એવા પ્રોફેશનમાં નાખી દે
કે જ્યાં એનું લેવલ જ ના બને. H1 વિઝામાં આ એક ક્લાસિક કેસ, હિમાંશુભાઈ. ક્લાયન્ટે જોબ ઓફર માટે બધી જગ્યાએ વિઝા એનો સીવી ફ્લોટ કર્યો હતો. એક કોલ આવ્યો કે અમે અમેરિકાથી બોલીએ છીએ, આ કંપની જે આઈટી નો માણસ હતો, તો કે અમે તને જોબ આપીશું. એનું પેકેજ બી હેન્ડસમ હતું, મહિને $8,000 USD નું. અને એને કહ્યું કે તારે કરવું હતું, કે અત્યારે કોઈ પૈસા નથી આપવાના. પ્રોસેસ કર્યું, પછી કે હવે તારે જયારે પ્રોસેસ કરવી હોય તો US કોન્સ્યુલેટમાં, અમારી જે ઇન્ડિયન કોન્સ્યુલેટમાં જે લેડી બેસે છે XYZ નામની, તું એનો કોન્ટેક્ટ કરજે, શી વિલ ગેટ યુ ધ વિઝા. એટલે હી વોઝ ઓકે. એણે એ લેડીનું નામ સર્ચ કર્યું, સાઇટ ઉપર એનું નામ મળ્યું. થોડા દિવસ પછી એ લેડીનો ફોન પણ આવ્યો, એ નામની લેડીનો, કે ભાઈ મને આ રીતનું તમારું કામ મળ્યું છે ને આ રીતનું કરવાનું છે. ઈ સેડ ઓકે. એટલે કે તમે આટલા રૂપિયા મોકલી દો એટલે હું કામ આગળ લઈ લઉં. એટલે હી સ્પેન્ડ ઇનફ મની ધેર. ઓથોરિટી છે, વિઝા તો આવવાનો જ છે. આ કર્યા પછી બીજું ઇન્સ્ટોલમેન્ટ જયારે માગ્યું ત્યારે એને શંકા ગઈ કે યાર આવું H1 ની અંદર આવું બધું કેવી રીતે થઈ રહ્યું છે. હી કેમ ટુ મી, આઈ સેડ ઇન્ક્વાયર. એટલે એણે કીધું કે હું બીજું પેમેન્ટ નહીં આપું, આઈ વોન્ટ ટુ મીટ યુ. એટલે પેલી તરત સામેથી કહ્યું કે તમને મારામાં વિશ્વાસ નથી લાગતો એમ ને, વેટ આઈ એમ કોલિંગ યુ ફ્રોમ US કોન્સ્યુલ. એણે જે નંબર ડાયલ કર્યો એના ડિસ્પ્લે ઉપર વર્ચ્યુઅલ નંબર ફ્રોડ વાળા કરી શકે આવું, એનો US હાઈ કમિશનનો નંબર આવ્યો વર્ચ્યુઅલી. ધેન હી વોઝ ઓકે, યા મને થઈ ગયું, બીજું પેમેન્ટ કર્યું. પછી પેલીએ જવાબ આપવાનું બંધ કર્યું. વેન હી વિઝિટેડ દિલ્હી, એ લેડી વોઝ ધેર, પણ કે અમારા આ નામની તો નામ મારું બરોબર છે, પણ આઈ હેવ નેવર એવર ઇન્ટરેક્ટેડ વિથ એનીવન. સો હી વોઝ અ વિક્ટિમ ઓફ ફ્રોડ. આવું પણ થાય. EB-5 મેં બહુ સરસ વાત કરી. યુએસએમાં EB-5 6.5 કરોડ રોકીને તમે ગ્રીન કાર્ડ લઈ લો. અસંખ્ય લોકો લાઈનમાં ઊભા છે, બહુ જ મહેનત કરીને જવાની કોશિશ કરે છે. એની એડવર્ટિઝમેન્ટ એવી આવે, US ગવર્મેન્ટ અપ્રુવડ પ્રોજેક્ટ. હવે જરા આવું વાંચો ને ત્યારે આપણને એમ થઈ જાય કે અમેરિકન ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે, આપણે રૂપિયા રોકો ને વિઝા આવી જશે. હવે તમે આપણું SEZ છે, એમાં ગુજરાત ગવર્મેન્ટ રેરારની પરમિશન આપી ઓર કોઈ પ્રોજેક્ટ અપ્રૂવ કર્યો, ઇટ્સ ધ સેમ. ગવર્મેન્ટે અપ્રૂવ કર્યો, ગવર્મેન્ટ વિલ નોટ ટેક ધેટ રિસ્પોન્સિબિલિટી. તમારા રૂપિયા ડૂબે એ દિવસે. અને લોકો આનો યુઝ કરી રહ્યા છે. ઘણા પ્રોજેક્ટ શરૂ જ નથી થયા વર્ષોથી, ઘણા કમ્પ્લીટ નથી થયા, ઘણા ગવર્મેન્ટના કોમ્પ્લાયન્સ નથી કરી શકતા, અને માટે છેલ્લે લોકો રૂપિયાથી અટકી જાય છે. We'll take 2-3 more slides. લોકોને L1 ઉપર જવું છે અમેરિકા, અને કોઈ પણ બિઝનેસનો ગ્લોરીફાય કરીને પ્રોજેક્ટ બનાવે એટલે એને L1 મળી જાય. વિઝિટર હોય તો L1 થઈ જાય, અપ્રૂવ થઈ ગયું. પણ પછી તમે જ્યારે એ જે બિઝનેસ પ્લાનને તમે ફોલો ના કરો, એટલે 1 year પછી જ્યારે એનું એક્સટેન્શન હોય થતું નથી. એટલે લોકો L1 ને ગાળો દે છે કે યાર L1 પ્રોજેક્ટ ખરાબ છે. એકચ્યુઅલી એ પ્રોગ્રામ બહુ જ સરસ છે, પણ એજન્ટો ગેરમાર્ગે દોરે છે. સૌથી અગત્યનું, જ્યારે વિઝિટર વિઝા માટે અપ્લાય કરો ને કેનેડામાં, ત્યારે તમને એક સવાલ પૂછે છે કે તમે બીજા કોઈ કન્ટ્રીમાં અપ્લાય કર્યું હતું, ઓર કોઈ રિફ્યુઝલ છે, ડિપોર્ટેશન છે, અસાઇલમ ફાઇલ કર્યું છે. મોટા ભાગે એમ હોય કે યાર આપણે અમેરિકામાં તો ક્યાં કોઈ કાગળિયું એવું મેજર લખીને આપે, સ્ટાન્ડર્ડ આપે છે, અને આપણે તો કોઈ એવું કંઈ છે જ નહીં. એ તમે જ્યારે ના બતાવો ને કેનેડા વાળાને, કેનેડા વાળા 5મી મિનિટે પકડી પાડે અને તમને નોટિસ આપી દે. આઈધર એ તમને 5 વર્ષનો બેન આપે મિસરિપ્રેઝન્ટેશનમાં. અને એજન્ટો આવું ભૂલો પણ કરે છે, ડેલિબરેટલી બી કરે છે. ઘણી વખત ક્લાયન્ટ અમને ઇન્ફોર્મ નથી કરતા હોતા. અને બેઝિકલી ફ્રોડ બિગિન્સ, તમે જાણી જોઈને કોઈ પણ માહિતી પાસ ઓન નથી કરતા, ઓર સામેવાળી વ્યક્તિને ગેરમાર્ગે દોરો છો, મિસરિપ્રેઝન્ટ કરો છો, અને ત્યારે તમારી પર ફ્રોડની કલમ લાગે.
લોકો 8777 IELTS ના સ્કોર વાળો તમે જે જોયું હશે, પેથેટિક, આટલા બરફમાં ચાલીને ગયા અને મૃત્યુ બી પામ્યા 8777 ના. અને પછીના કેસમાં હમણાંથી છેલ્લા કેટલા વખતથી જ્યારે લોકો ત્યાં જાય છે 8777 વાળાના તો ઇન્ટરવ્યુ થતા થઈ ગયા. એટલે લોકોને એમ છે કે અમે ઇઝીલી જતા રહીશું, પોઈન્ટ થઈ ગયા, હવે એ બધાના ઇન્ટરવ્યુ થાય છે. અનફોર્ચ્યુનેટલી ઘણા બધા લોકોએ જિંદગી પણ ગુમાવી છે અને ઇલીગલ એન્ટર થવાની કોઈ જરૂર જ નથી. કેનેડા ઇમિગ્રેશન સૌથી ઇઝી છે. જો અમેરિકા જવું હોય તો બી કેનેડા જતા રહો અને એના ગ્રાઉન્ડ ઉપર તમારું E2 ટ્રીટીમાં તમે પરમેનન્ટ અમેરિકામાં લોંગ ટાઈમ સુધી રહી શકો. ફાઇન. હમણાં રિસન્ટલી એક ફ્રોડ થયો અમદાવાદમાં. દુબઈનું પેકેજ સસ્તામાં આપ્યું ને ફલાણા પેકેજ, દિવાળીમાં આવું બધું રૂટીન હોય. લોએસ્ટ મેં કહ્યું ને કે સસ્તા ભાવમાં જોઈને યુ આર મેકિંગ લોસ. બોગસ માર્કશીટ. હવે જેની એલિજિબિલિટી જ નથી ને એને સામ દામ દંડ ભેદથી જવું, જેને ખોટા કામ થાય તો આજે નુકસાન જ નુકસાન છે. એમ્પ્લોયરનો સ્પોન્સર લેટર, કેનેડામાં જેમ H1 હોય છે ને અમેરિકામાં, એવી રીતે કેનેડામાં પોઈન્ટ બેઝડ ઇમિગ્રેશન છે ને એમ્પ્લોયર જ્યારે તમને સ્પોન્સર કરે તો યુ ગેટ 50 પોઈન્ટ એડિશનલ અને યુ આર એન્ટાઇટલ ટુ માઇગ્રેટ. હમણાં એક એમ્પ્લોયર આવે મારી પાસે કે જનકભાઈ આઈ કેન સ્પોન્સર X નંબર ઓફ પીપલ ઓર આઈ હેવ વન અપ્રુવલ. આઈ સેડ આઈ થિંક, રેકમેન્ડ કરીશ. એ જ એમ્પ્લોયર been to Baroda, been to Surat, been to number of places, and he might have sold that single sponsor letter to n number of people. So this is what સૌથી અગત્યનું, તમને લોકોને તમારા જાણીતા લોકો પર ભરોસો હોય જ છે. આજે મારા મામા, મારા કાકા, મારા પપ્પાનો ભાઈબંધ, મારો ભત્રીજો, મારો ફ્રેન્ડ, મારા ફ્રેન્ડની બહેન, એ લોકો વિઝાનું કરે છે એ જાણીને તમે પહેલા એમને અપ્રોચ કરો છો. અનફોર્ચ્યુનેટલી એ લોકો જેની પાસે તમને લઈ જાય છે ને, એ લોકો જે દિવસ ફ્રોડ કરે છે ને ત્યારે તમારા રિલેટિવ તમારા રૂપિયા રિકવર કરવામાં મદદરૂપ નહીં થઈ શકે. કારણ કે ઇટ્સ અ હ્યુજ લોસ. એકાદ કિસ્સો હોય ત્યાં સુધી બરોબર છે. મેં એવા જોયા છે કે 5-5, 10-10 મિત્રના રૂપિયા એક સાથે જયારે ડૂબ્યા હોય ને ત્યારે પેલા એ બિચારાએ સુસાઇડ કરવાનો વારો આવી જાય. ફાઇન. આવા જ રિવર્સ કિસ્સા ક્લાયન્ટ તરફથી પણ થાય છે. કામ પતી ગયા પછી ક્લાયન્ટ પૈસા આપવાની ના પાડી દે. ફાઇલ રેડી થાય એટલે કે હવે મારે કશું નથી કરો, પૈસા પાછા આપી દો. આટલું કામ કર્યા પછી શું? એજન્ટોને પણ એટલી જ તકલીફ છે. ખાલી બધા ક્લાયન્ટ બધા હસતા નહીં અહીંયા બેઠા બેઠા, એજન્ટની બી તકલીફ હોય. ઇમિગ્રેશનમાં એ લોકોનો પોર્ટલનો પાસવર્ડ લે, લાસ્ટ સ્ટેજમાં પછી બદલી કાઢે એટલે તમને જે ફાઇનલ ફીસ લેવાની હોય આપે જ નહીં. સ્ટુડન્ટ વિઝામાં વિઝા આવી ગયો, કોલેજ બદલી લે. મેં કહ્યું ને અમને તો કોલેજ કમિશન આપે. હવે આ કોલેજ બદલી લે એટલે અમને કમિશન ના આવે. એ ડે વન એનું નક્કી હોય, ખાલી અમારો તો યુઝ જ કરે. અને ઘણી વખત ક્લાયન્ટ ડેલિબરેટલી ઇન્ફોર્મેશન આપતા નથી અને પછી બ્લેમ એજન્ટને કરે છે. જ્યારે કોઈ તમને વર્ક વિઝામાં મેક્સિમમ ફ્રોડ થાય છે. તમને જ્યારે આ લ્યુક્રેટિવ ઓફર આવે ને, નોર્મલી $2,000-3,000 માણસ કમાતો હોય ફોરેનમાં, હવે તમને $4,000-5,000 ઓફર આવે ને એટલે ભલભલા માણસને મજા પડી જાય કે ભાઈ મહિને 4 લાખ રૂપિયા હું કમાઈશ. 12મું પાસ હોય, ઇન્ટરવ્યુ થયો ના થયો કઈ નહીં, 4 લાખની ઓફર આવે, એ માણસ અહીંયા ફસાય. એકચ્યુઅલી જેન્યુઇનલી કેનેડા જવું હોય, અમેરિકા જવું હોય, ઇઝીલી જઈ શકાય છે. યુ હેવ મેની વેઝ ટુ ગો. અનનેસેસરી કોઈ ટ્રેપમાં ફસાવાની જરૂર નથી. વિધાઉટ આઈએલટીએસ મેમ કેનેડાનું PR થાય છે. 5 બેન્ડે કેનેડાનું PR થાય.
12મું પાસ વાળા કેનેડા માઇગ્રેટ થઈ શકે. 50 લાખ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટથી તમે ફોરેન માઇગ્રેટ થઈ શકો છો. વાય યુ વોન્ટ ટુ ડુ અ ફ્રોડ? શા માટે ખોટું કરવાની જરૂર છે? આ એક છે ને, સોચ કો બદલો સિતારે બદલ જાएंगे, નજર કો બદલો નજારે બદલ જાएंगे, કશ્તિयों को बदलने से क्या होगा, દિશાઓ કો બદલો કિનારે બદલ જાएंगे. સાચો કન્સલ્ટન્ટ પકડીને રાઈટ ડિરેક્શનમાં મૂવ થાઓ, એવરીવન કેન માઇગ્રેટ. એન નંબર ઓફ પ્રોગ્રામ હોય છે જે ઇઝીલી જઈ શકો. 12મું પાસ વાળા જઈ શકતા હોય, આખા ખાનદાનો જઈ શકતા હોય, તો શા માટે ખોટું કરવું જોઈએ? સ્ટુડન્ટમાં ઓછા પર્સન્ટેજ વાળા પણ જઈ શકે છે, બેકલોગ વાળા પણ જઈ શકે છે. સાચો કન્ટ્રી, સાચો કોર્સ સિલેક્ટ કર્યો હોય તો કોઈ તકલીફ નથી પડતી. કેવી રીતે કન્સલ્ટન્ટ ચૂઝ કરશો? રિલેટિવ છે, નોન છે, એને પકડી લેવો? મોટી ઓફિસ વાળા કન્સલ્ટન્ટના ત્યાં જતું રહેવું? ઓછી ફી વાળાના ત્યાં જવું? 100% વિઝા લઈ આપીશ, આ તો ફ્રોડ જો, ઇટ્સ અ ક્રિમિનલ ઓફેન્સ. 100% વિઝા કે એના ત્યાં જતું રહેવું? ટેકનિકલ નોલેજ જ નથી, એના ત્યાં પહોંચી જવું? કન્સલ્ટન્ટ તમને સેફટી રૂપિયાની બતાવે, એના ત્યાં જવું? નજીકમાં ઓફિસ, મેં ના કહ્યું હવે તો દર 4 રસ્તે વિઝા વાળા મળી જાય, દૂર જવું જ નહીં ક્યાંય. પહોંચે પૈસા વાળા બી બધા બહુ મળતા હોય. કોઈનો માર્કેટ ફીડબેક લીધો? હા, પહોંચે વિઝા આફ્ટર વિઝા પૈસા આપજો. ફાઇન. આવા અસંખ્ય કિસ્સાઓની વચ્ચે જ્યારે તમારે સાચી ડિરેક્શનમાં જવાનું, હિમાંશુભાઈ વિચારતા હશે કે આ જનકભાઈ તો માઇક આપ્યું તો આ કૃષ્ણ ભગવાનને ક્યાંથી લઈ આવ્યા? પણ આ બહુ જ જરૂરી છે. 2 મિનિટની સ્ટોરી, ધેન આઈ એન્ડ માય પ્રેઝન્ટેશન. એક વખત એક ગામમાં એક સાધુ સંત બહુ જ શ્રદ્ધાથી ભગવાનની પ્રાર્થના કરે, સાંભળ્યો સાંભળ્યો કર્યા કરે. એક દિવસ ગામમાં પૂર આવ્યું. એટલે ગામમાં પૂર આવ્યું એટલે બધા ભાગવા લાગ્યા. બધા નીકળ્યા એટલે છેલ્લો એક માણસ દોડતો દોડતો કે બાપજી નીકળી જાઓ, હવે તો પૂર આવી ગયો. બાપજી કે મને તો મારો સાંભળ્યો જ બચાવશે. ગામવાળો જતો રહ્યો. આગળ ગયા, પાણી ચડતું ચડતું મંદિરના પગથિયા આવી ગયું. હવે કોઈ જ નતું આજુબાજુ. એક જણ હોડી લઈને આવ્યો કે બાપજી હોડીમાં બેસી જાઓ. હવે તો આજુબાજુ બી કોઈ નથી. બાપજી કે ના, મને તો મારો સાંભળ્યો જ બચાવશે. હોડી જતી રહી. બાપજી પાણી વધતું ગયું, મંદિરના શિખર પર ધજા પકડીને બેસી ગયા. પાણી એટલું વધતું હતું કે હવે જીવ જશે ત્યાં એક હેલિકોપ્ટર આવ્યું. સીડી નાખીને કે બાપજી આવી જાઓ. બાપજી કે ના, મને તો મારો સાંભળ્યો જ બચાવશે. હેલિકોપ્ટર જતું રહ્યું, ધજા તૂટી ગઈ, બાપજી ઉપર. આંખો ખોલીને જોયું તો સાંભળ્યો સામે. એટલે બાપજી ભડક્યા, એટલે આખી જિંદગી તારા માટે આપી દીધી અને તું મને બચાવવા ના આવ્યો? સાંભળ્યો કે ભાઈ, છેલ્લો ગામ વાળો હું જ હતો. ઓડી લઈને બી હું જ આવ્યો હતો, હેલિકોપ્ટર લઈને હું આવ્યો. હવે તું ના આવે તો હું શું કરું? તો કે આ વાર્તાનું અહીંયા ક્યાં કામ? તો કે ગામ વાળા, આપણું મીડિયા છે ને બિચારું છાપામાં આપી આપીને થાકી જાય, વિઝા ફ્રોડ થી ચેતજો, તો તમે ચેતતા નથી. રાઈટ? પછી આવી નાવડી વાળા, અમારા જેવા ક્લાયન્ટો, કન્સલ્ટન્ટ, કે ભાઈ તમે ચેતો, ભાઈ તમે ચેતો, તમે ચેતતા નથી. અને લાસ્ટ કૃષ્ણ ભગવાને હિમાંશુભાઈને કહ્યું કે આ સેમિનાર કર. આ છેલ્લું હેલિકોપ્ટર, જો આ લોકો સુધરી ગયા તો બચી જશે, નહીતર they will lose money. Thank you everyone. It was an amazing speech. હવે આપણને મોર ઓર લેસ એ તો ખબર પડી ગયું છે કે ફ્રોડ્સ કયા કયા પ્રકારના થાય છે. એટલે હવે જે આપણા લાસ્ટ સ્પીકર છે એમનું નામ છે ડોક્ટર જુલી દેસાઈ. She is an immigration lawyer based in Ahmedabad, very much approachable. She is associated with Mehul Vakharia Advocates and Associates. હવે એઓ આપણને કહેશે કે વોટ આર ધ લીગલ રેમેડીઝ વિથ અસ. જો કદાચ આપણી સાથે કોઈ ફ્રોડ થયો, કંઈ પણ લીગાલિટીઝમાં આપણે સંકળાયા, તો આપણે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ. તો લેટ્સ વેલકમ હર.
થેન્ક યુ સો મચ હિમાંશુભાઈ અને પૃથ્વીબેન, બહુ જ આભાર મને અહીંયા બોલાવવા માટે. મારું કામ થોડુંક અઘરું છે. ધીરે ધીરે અંગ્રેજીમાં શિફ્ટ થઈશ, કારણ કે અંગ્રેજીમાં વધુ સારી રીતે તમને સમજાવી શકીશ. હું મારી જાતની ઓળખાણ તો એ લોકોએ આપી છે, પણ મને ઇમિગ્રેશન લોયર તરીકેની ઓળખાણ આપી એટલે મને એવું લાગ્યું કે જરાક એનું બી તમને જ્ઞાન આપું. ઇમિગ્રેશન લોયર જે હોય, જેમ કે પૂર્વીબેન ચોથાણી છે, તો એ બારેટ લો 3 જગ્યાએ છે. હું પોતે ઇમિગ્રેશન લોયર નથી, કારણ કે ત્યાંના બારની મેં સનદ લીધેલી નથી. એટલે હું ઇમિગ્રેશન કન્સલ્ટન્ટ તરીકે કામ કરતી હતી બહુ જ વર્ષો પહેલા, જે હિમાંશુભાઈ જાણતા હતા, એટલા માટે આજે મને અહીંયા બોલાવવામાં આવી છે. અને મેં કેમ એ કામ છોડ્યું એ હું તમને અંતે કહીશ. નેક્સ્ટ. હું જ્યારે મારી વાત કરું ને ત્યારે કાયમ હું મારા પોતાના સોશિયલ વર્કની વાત કરું, કારણ કે મેં ધીરે ધીરે ઇમિગ્રેશન લો છોડી અને સોશિયલ સર્વિસમાં જતી રહી છું. એટલે બહુ જ ક્વિકલી મારે જણાવવું છે કે હું સોશિયલ સર્વિસમાં શું કરું છું. નેક્સ્ટ. હું ઘણા બધા એન્ડેવરમાં કામ કરું છું. ગર્લ્સ એજ્યુકેશન, રેક પિકર સેન્ટર, ગર્લ્સ સ્કાઉટ ઇનિશિયેટિવ, સેન્ટર ફોર રિસાયકલ્ડ બેગ, સ્કિલ ડેવલપમેન્ટ, સોશિયલ રિસ્પોન્સિબિલિટી. બેઝિકલી એક એવું નક્કી કર્યું હતું કે વીમેન અને છોકરીઓના ઉદ્ધાર માટે કામ કરવું છે, અને કંઈક રસ્તો મળતો ગયો અને ધીરે ધીરે હું વધારતી ગઈ. એ બાબતે અત્યારે આ પ્લેટફોર્મ નથી, એટલે એ બાબતે કોઈને જાણવું હોય તો સેમિનાર પછી મને મળી શકે, હું વાત કરીશ. નેક્સ્ટ. યુટ્યુબ ચેનલની વાત એટલા માટે કરું છું કે હું લોકડાઉન વખતે બધાની પાસે કશું જ કામ નહોતું, બધા ઘરમાં બેઠા હતા કોવિડ વખતે, અને હું વિમેન એમ્પાવરમેન્ટમાં કામ કરતી હતી ને સડનલી મારે બંધ થઈ ગયું, ત્યારે મને એવું લાગ્યું કે મારે કંઈક કરવું જોઈએ. મારા બહુ જ એક ક્લોઝ મિત્ર છે, જે મારા મેન્ટર પણ છે, એમણે કીધું કે એને ડિજિટલ પ્લેટફોર્મ પર કન્વર્ટ કર, તું જે કામ કરી રહી છે, તો ઘરે બેઠા બેઠા બી બધા જોઈ શકે. એટલે એક યુટ્યુબ ચેનલ ડ્યુરિંગ ધ લોકડાઉન આઈ હેવ લોન્ચ, વેર આઈ સ્ટાર્ટેડ ફીચરિંગ વીમેન ફ્રોમ અરાઉન્ડ ધ વર્લ્ડ. હું ઘણી બધી ઇન્સ્પાયરિંગ વીમેનના ઇન્ટરવ્યૂ લેતી હતી. એને લીધે મને ઘણા બધા લોકોને, અને હું બહુ જ એવું માનતી હતી કે ભાઈ હવે આટલા વર્ષોથી કામ કરું છું તો મારું નોલેજ બહુ હાઈ છે, મને ઘણી બધી વસ્તુઓ જાણવા મળી છે, અને હું આઈ એમ વેરી એલિટ. અને વેન આઈ સ્ટાર્ટેડ માય યુટ્યુબ ચેનલ આઈ હેવ રિયલાઇઝ કે આઈ એમ નોટ એલિટ. મારે એટલું બધું જાણવાનું છે, એટલું બધું શીખવાનું છે, અને આઈ થિંક યંગ જનરેશનને માટે જરૂરી છે, ઇવન વેન ઇટ કમ્સ ટુ ફ્રોડ્સ એન્ડ સ્ટુડન્ટ વિઝા, કે હજુ ઘણું બધું જિંદગીમાં જાણવાનું છે અને શીખવાનું છે. નેક્સ્ટ. 3 બાબતે વાત કરીશ. એક તો ફ્રોડ, રિસોર્સિસ અને વે ફોરવર્ડ. નેક્સ્ટ. કેવી રીતે આઈડેન્ટિફાઈ કરવું જોઈએ ફ્રોડ. નેક્સ્ટ. આઈ થિંક આગળ થોડીક એવી વાત થઈ ગઈ છે કે બહુ તમને પૈસા માંગે એપ્લિકેશન પ્રોસેસ માટે. જનરલી મોટા ભાગની ગવર્મેન્ટ, એટલે આપણે યુએસની વાત કરી પૂર્વીબેને, આપણે કેનેડાની વાત થઈ થોડીક, તો એક વસ્તુ જણાવવાની કે there are so many resources available. આ બધું હું કંઈ શીખીને નહોતી આવી. there are so many resources available online. પણ what is important, હું તમને જે શીખવાડી રહી છું એ કે where to look. સાચું શું છે ને ખોટું શું છે એ ક્યાંથી શોધશો અને કેવી રીતે જાણશો? ગૂગલ પર તો બધું અવેલેબલ છે, પણ ગૂગલ ઉપર તમે કંઈ પણ સર્ચ કરો, સપોઝ તમે યુએસની કોલેજ માટે સર્ચ કરો કે કેનેડાની કોલેજ માટે સર્ચ કરો, તો તમે ફર્સ્ટ ક્લિક કરો છો કે તમે આગળ જુઓ છો કે પહેલા પેજની જ કોલેજ ક્લિક કરો છો? તો ક્યાંય પણ તમે સર્ચ એન્જિનમાં જાઓ ને કંઈ પણ સર્ચ કરતા હો તો પહેલા પેજ ઉપર તો બધી પ્રમોટેડ એડવર્ટાઇઝમેન્ટ્સ જ આવતી હોય છે. એનો મતલબ એવો નથી કે પહેલી લિસ્ટ કરી એટલે સારામાં સારી કોલેજ છે કે સારામાં સારી ઇન્સ્ટિટ્યૂટ છે. એટલે તમે સ્પોન્સર એડ છે કે નહીં એ આઈડેન્ટિફાઈ કરો છો કે નહીં એ બહુ જરૂરી છે. સર્ચ એન્જિનની વાત કરીએ તો એક વાત મેં પાછળની સ્લાઇડમાં છે પણ અત્યારે જ કહી દઉં કે આ બધા જ રિસોર્સિસ ગવર્મેન્ટની વેબસાઇટ્સ ઉપર અવેલેબલ હોય. એટલે જેમ કે ગવર્મેન્ટની વેબસાઇટ છે તો એને આઈડેન્ટિફાઈ કેવી રીતે કરવી? અમેરિકાની વાત કરીએ તો ધ વેબસાઇટ ઇઝ કોલ્ડ uscis.gov. તો ઇટ એન્ડ્સ વિથ gov, તો દેટ ઇઝ અ ગવર્મેન્ટ વેબસાઇટ. ત્યાંથી તમને બીજું ક્લિક કરીને જ્યાં બધા જ વિઝાના ઇશ્યુઝ, ફ્રોડ માટેના શું તમારી પાસે રેમેડીઝ છે બધું લિસ્ટ કરેલું હોય, વિચ ઇઝ કોલ્ડ travel.state.gov. તો તમે
કોઈ પણ દેશની વેબસાઇટની નું ચેક કરતા હો કે કોઈ બી રિસોર્સથી શોધતા હો, ત્યારે મેક શ્યોર દેટ યુ આર લુકિંગ એટ ગવર્મેન્ટ વેબસાઇટ એન્ડ નોટ ધ જનરલ ગૂગલ સર્ચ વેબસાઇટ્સ. દેટ ઇઝ ધ ફર્સ્ટ થિંગ યુ નીડ ટુ ડુ. કારણ કે એ લોકોની વેબસાઇટ ઉપર કોલેજીસ હોય, વિઝા કન્સલ્ટન્ટ્સ હોય, ફ્રોડ્સ થતા હોય, એ બધાના લિસ્ટિંગ તમારી એડવાઇઝરી નાખેલી જ હોય છે. શોધવું થોડુંક અઘરું છે, પણ તમારે જો જવું જ હોય તો એ રિસર્ચ કરવું પણ જરૂરી છે ફોર ઈચ એન્ડ એવરી સ્ટુડન્ટ ઓર ઇમિગ્રેટ. બીજું જે છે, આઈ થિંક આપણે આ વાત થઈ ગઈ કે ઝડપથી તમને વિઝા લઈ દઈશું, પછી સેન્સ ઓફ અર્જન્સી, પછી ઘણા બધા એજન્ટો ત્યાંથી એવું આવતા હોય છે. એક એક્ઝામ્પલ આપીને આ વસ્તુ સમજાવીશ. મારે જ્યારે હું એક્ટિવલી ઇન્વોલ્વ ઘણા બધા ચેમ્બર્સમાં હતી, ત્યારે કંઈક મારે ઈમેલ કોરસ્પોન્ડન્સ કોઈની સાથે થતા હતા. એટલે જનરલી એમણે મને ઈમેલ લખ્યો અને એની નીચે મને, એટલે કોઈકને ઈમેલ લખ્યો અને ઇટ વોઝ ધ રેફરન્સ વોઝ થ્રુ મી, એટલે એને ઈમેલ લખીને નીચે એણે કોપી માર્ક કરી. તો કોપી માર્ક કરી તો એની અંદર એમણે ટ્વીક કર્યું કે મારું જે ઈમેલ એડ્રેસ હોય એની અંદર એક લેટર બદલી નાખ્યો. એટલે એ મેલ રિટર્ન થયો, પણ જેણે રિસીવ કર્યો તો મેલ, એને તો એમ થયું કે હા, આઈ એમ ઇન પાર્ટ ઓફ ધ ઈમેલ કન્વર્સેશન. તો શું થાય કે ગવર્મેન્ટની બી વેબસાઇટ કે કોલેજની બી કોઈ વેબસાઇટ ક્રિએટ કરે તો લુક ફોર દેટ કે આ સાચે જ આ નામ છે કે એ લોકોએ ટ્વીક કરેલું છે. કારણ કે જે ફ્રોડસ્ટર્સ હોય, મોટા ફ્રોડસ્ટર્સ હોય, એ જનરલી શું કરે કે તમને એવો અહેસાસ કરાવે કે બહુ જ સાચું દેખાય એવો અહેસાસ કરાવે. તો તમે એને ડિફરન્શિએટ કેવી રીતે કરશો? જેમ કે કેનેડિયન વર્ક પરમિટની વાત કરી, તો એ ડિફરન્શિએટ કરવું બહુ ડિફિકલ્ટ હતું, બધું સરખું જ દેખાતું હતું. તમે કેવી રીતે ડિફરન્શિએટ કરશો? ગમે તેટલા, જેમ ગ્રામરની ઓલરેડી એમણે વાત કરી, એટલે હું ફરી વખત નથી કરતી. નેક્સ્ટ. આ બીજું એક ફ્રોડ, સિન્સ વી આર ટોકિંગ અબાઉટ ફ્રોડ, ધીસ ઇઝ સમથિંગ આઈ વોન્ટ ટુ ટોક અબાઉટ. કે જનરલી ઘણા બધા ત્યાં આગળ જાઓ ત્યારે ફ્રોડસર્સ, તમે ગવર્મેન્ટ એજન્ટ છીએ અને ત્યાં પહોંચ્યા પછીની વાત છે, આપણે પહોંચ્યા પહેલાની ને પછીની બંનેની વાત કરીએ છીએ, અને તમારો વિઝા અત્યારે કેન્સલ કરીશું, તમને ડિપોર્ટ કરીશું. તો એવા કોલ કેવી રીતે આઈડેન્ટિફાય કરવા, એને માટેની વાત છે કે તમે, પહેલી વાત તો એ કે કોઈ પણ ગવર્મેન્ટ એજન્ટ હોય ને, તમારી કોઈ દિવસ પર્સનલ ને ફાઇનાન્શિયલ ઇન્ફોર્મેશન માંગે જ નહીં તમારી પાસે. એટલે પહેલું એ માંગે ને, એટલે દેટ ઇઝ યોર રેડ ફ્લેગ. પછી બીજું, એટેમ્પ્ટ ટુ કલેક્ટ કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન ફ્રોમ ધ કોલર. એટલે એ તમને કંઈ પણ પૂછતો એ પહેલા એની બાબતે વધારે જાણવું જરૂરી છે. ક્યારેક પણ તમે કોઈ બી તમને આવા થ્રેટનિંગ કોલ આવે, તમે ક્યાંથી બોલો છો? એ જેન્યુઇન માણસ છે કે નહીં? ફોન તો ગમે તે કરી શકે. એનો નંબર છે, એ નંબર તમે, હવે તો ઘણા બધા ટ્રુ કોલર આઈડી હોય છે, એની અંદર સર્ચ કરો કે એ સાચો માણસ ગવર્મેન્ટનો એમ્પ્લોય છે કે નહીં, કે ખોટો માણસ છે. એ નંબરને સાચવો. બીજું એક ખાસ વાત કરવી છે કે ઘણા બધા સ્ટુડન્ટ્સ મારી પાસે આવે છે, ઘણા બધા લોકો વર્ક પરમિટ વાળા આવે છે, એટલે આપણે એક્ઝામ્પલ્સથી જ આજે વાત કરીશું. તો એની અંદર મોટામાં મોટી તકલીફ શું હોય કે તમે એજન્ટ પાસે ગયા, ચલો સારા એજન્ટ પાસે ગયા, આઈ એમ નોટ સેઇંગ કે ખરાબ એજન્ટ પાસે ગયા, સારા એજન્ટ પાસે ગયા તો તમે કમ્પ્લીટલી એની ઉપર વિશ્વાસ મૂકીને એ જે પણ એના ફોર્મમાં ભરે એ જવા દો છો. અને હું એવું નથી કહેતી કે એજન્ટોનો પણ વાંક હોય છે, સારા એજન્ટ સારું જ કામ કરે છે, પણ એઝ એન એપ્લિકન્ટ તમારી જવાબદારી નથી કે તમારે તમારી ઇન્ફોર્મેશન વેરીફાઈ કરવી. ક્યાંક કશે એણે ટાઇપોલોજીકલ મિસ્ટેક કરી હોય તો. અને ઘણી વખત આવી ઝીણી ઝીણી બાબતોએ તમારા વિઝાસ રિજેક્ટ થતા હોય છે, અને આપણે આગળ કેટલા બધા પૈસા આપેલા એપ્લિકેશન પ્રોસેસના, એજન્ટ્સના, બધા એ આપણે ગુમાવીએ છીએ. તો તમારે અને બીજું, તમે જે પણ ડોક્યુમેન્ટ સબમિટ કરો એની કોપી બનાવો અને એક ફાઇલ તમારી પાસે રાખો, એક ફાઇલ તમે એજન્ટની પાસે રાખો. કારણ કે ઘણા બધા મારી પાસે કન્સલ્ટન્સી કરવા આવે ને કે બેન અમારો રિજેક્ટ થયો, તો મેં કીધું સારું, તો તારું ફાઇલ તો મને આપ રિજેક્શનની. તો એક પણ કાગળિયું પ્રોડ્યુસ ન કરી શકે. તો એ એક પણ કાગળિયું પ્રોડ્યુસ ના કરી શકે અને તમારે રીઅપ્લાય કરવું હોય તો એને રીવર્ક અમે કેવી રીતે કરીએ એઝ અ લોયર?
એટલા માટે એ બહુ જરૂરી છે કે ઝીણામાં ઝીણું પણ કાગળિયું હોય, જે પણ તમે સબમિટ કર્યું હોય, યુ મેક શ્યોર દેટ યુ હેવ અ કોપી ઓફ ઈચ એન્ડ એવરી ડોક્યુમેન્ટ. તમારે ક્યાંય પણ ભવિષ્યમાં લીગલ રેમેડી લેવી હશે તો તમારું ડોક્યુમેન્ટેશન તમારી પાસે હોવું બહુ જરૂરી છે. નેક્સ્ટ. આ વેબસાઇટની આઈ થિંક મેં ઓલરેડી વાત કરી કે ગવર્મેન્ટ સાથે અફિલિએટેડ હોય એટલે તમારે વેબસાઇટ એડ્રેસ કેવી રીતે ચેક કરવાનું. નેક્સ્ટ. તમે જ્યારે પણ કોઈ પણ તમને અપ્રોચ કરે ને તો આપણે છે ને બહુ જ વિશ્વાસ મૂકી દેતા હોઈએ છીએ. આપણે કોઈ દિવસ સામે એની ક્વેરીઝ કરતા નથી. તો એ કરવું બહુ જરૂરી છે કે કોઈ પણ પર્સન એણે તમને નામ આપ્યું, એણે કીધું કે હું ફલાણા ઢીકણા કોલેજમાંથી બોલું છું, તો જાઓ કોલેજની વેબસાઇટ ઉપર, ત્યાંથી ચેક કરો કે આ પર્સન એ કોલેજની અંદર છે કે નહીં. કારણ કે કોલેજીસ જનરલી બધા જ એના એમ્પ્લોઈઝ કે એના પ્રોફેસર્સ કે એના ટ્યુટર્સ બધાના નામના લિસ્ટિંગ થતા જ હોય છે ડિપાર્ટમેન્ટ વાઇઝ. તો તમે એ ચેક કરશો ને તો 50% તો તમારો પ્રોબ્લેમ ત્યાં જ સોલ્વ થઈ જશે કે ભાઈ હા મને ખબર છે આ માણસ છે નહીં, એણે કીધું. અને કદાચ એ ઇમ્પર્સનેટ કરતો હોય તો એમને કીધું, બહુ સરસ વાત કરી નયનભાઈએ કે એના ફોન નંબર ચેક કરો. ખાલી નામથી એ તો કોલેજની વેબસાઇટ પર જઈને એણે નામ આપ્યું અને મેં કોઈકને ફોન કરીને કીધું કે હું પૂર્વીબેન ચોથાણી બોલું છું, તો તમે માની લેશો કે હું પૂર્વીબેન ચોથાણી છું. ઇનફેક્ટ આઈ એમ નોટ. તો તમે પૂર્વીબેન ચોથાણીનો નંબર ચેક કરો એમની વેબસાઇટ પર જઈને કે આ સાચે સાચ પૂર્વીબેન ચોથાણીના નંબરમાંથી આવ્યા છે કે નહીં મને ફોન. તો તમે આ ટાઈપના ફ્રોડની અંદરથી બચી શકશો. એક આ બહુ જ બે સરસ સ્પીકરોએ વાત કરી એટલે એક બહુ સુંદર વાત કરવી છે. જ્યારે વર્ક પરમિટની વાત આવે એટલા માટે કરવું છે. આ જનરલી આ રૂલ બધા દેશોની અંદર ઇમિગ્રેશન માટે સરખો હોય છે. You have to understand the difference between a citizen of a country and an alien. So who is an alien? If you are not a citizen of a country, you become an alien. તો કોઈ પણ દેશની અંદર જ્યારે વર્ક પરમિટ ઓફર તમને થાય કે તમને વર્કને માટે તમને કન્સિડર કરે તો એ ટાઈપની જોબ ઓફરમાં ફર્સ્ટ એ લોકો પોતાના સિટીઝનને પ્રાયોરિટી આપે ને પછી જ એલિયનને પ્રાયોરિટી આપે. અને એ તમારે કઈ ડિસિપ્લિન્સ છે જેની અંદર તમને કામ મળી શકે એ બધી જ ગવર્મેન્ટની, કેનેડાની ગવર્મેન્ટ હોય, યુએસની ગવર્મેન્ટ હોય, ઓસ્ટ્રેલિયાની ગવર્મેન્ટ હોય, દે લિસ્ટેડ કે ધીઝ આર ધ પ્રોફેશન જેને માટે અમારે બહારના લોકોની જરૂર છે. અને ધીઝ આર ધ પ્રોફેશન. એમાં ઘણા બધા લોકો મારી પાસે આવતા હતા જ્યારે હું ઇમિગ્રેશન કન્સલ્ટન્સી કરતી હતી કે સાદું BA BCom થયો હવે મારે અમેરિકા જવું છે અને ના હું BCom થઈ ગયો છે મારે જોબ જોઈએ છે. હવે તારી એવી શું એક્સપર્ટાઇઝ છે કે વિદેશના લોકો તને બોલાવે? Do you even fall under the category to apply for your work permit? That is something you need to understand. Again, same thing, you have to go to the government website and you have to understand the processes. પછી જ કોઈ પણ જાતના ડિસિઝન તમે લઈ શકો. નેક્સ્ટ. જનરલી અમે વકીલો હોઈએ ને જે લોકોનું વધારે અઘરું કામ છે કારણ કે ખરાબ કેસ કરીને અમારી પાસે આવ્યો હોય, પૈસા કોઈ લઈ ગયું હોય, બધું જ પતી ગયું હોય, પછી જ અમારી પાસે આવે ત્યારે શું રાખવું પહેલેથી. મેં જેમ કીધું ને ફાઇલ મેન્ટેન કરો. એની અંદર એક તો ખાસ રિસિપ્ટ્સ જેની અંદર મેલ, ક્રેડિટ કાર્ડ પેમેન્ટ્સ, વાયર ટ્રાન્સફર, મની ઓર્ડર્સ બધું જ. પછી કેન્સલ્ડ ચેક્સ, કોપીઝ ઓફ ઈમેલ્સ ઓર ટેક્સ્ટ મેસેજીસ. તમે કોઈકને ચેક લખીને આપ્યો તો એનું એક ઝેરોક્સ કરી નાખો પછી ચેક આપો તો તમને યાદ રહે કે તમે કોને ચેક આપ્યો છે અને કયો ચેક નંબર છે. તો તમારે ભવિષ્યમાં ફોરેનની બેંક પાસે બી વેરીફાઈ કરવું હોય કે ત્યાં ડિપોઝિટ થયો છે કે નહીં, ક્યાં માણસ લઈ ગયો છે. યુ કેન ડુ ઇટ. પછી બીજું છે શિપિંગ એન્યુઅલ્સ, ફેક્સ કોપીઝ. આપણે કાયમ આપી દઈએ બ્લુ ડાર્ટ કુરિયરની અંદર, તો આપણે કોઈ દિવસ એની રિસીટ રાખે નહીં કે તો પહોંચી ગયું ફોરેન યુનિવર્સિટીના, આઈ ડોન્ટ હેવ ધ ડોક્યુમેન્ટ. ડુ નોટ ડુ ધેટ. પ્લીઝ કીપ ધોઝ રિસીટ્સ એઝ વેલ. યોર ડોક્યુમેન્ટ્સ હેઝ ટુ બી રાઇટ. તમારે ક્યાંય પણ કશે ફ્રોડમાં ફસાયા તો આ જરૂરી છે. પછી ફોન બિલ્સ, પ્રિન્ટેડ એન્ડ ઇલેક્ટ્રોનિક કોપીઝ ઓફ ઈમેલ્સ અને પ્રિન્ટેડ ઓર ઇલેક્ટ્રોનિક કોપીઝ ઓફ વેબ પેજીસ એઝ વેલ. એણે વેબસાઇટ ઊભી કરી કોલેજની તમને લ્યુર કરવા માટે અને પછી એણે પૈસા ભેગા કરી લીધા, પછી બંધ કરી દીધી વેબસાઇટ, જતા રહ્યા. તો તમે એક વેબસાઇટનું પેજની પેલું તો રાખો
ક્યાંક કશે કોઈક સાયબર લોયર હોય તો તમને શોધી આપશે કે ક્યાં આગળ હતું, શું હતું, કેમ ફ્રોડ થયું. નેક્સ્ટ. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જે પણ દેશની અંદર ફ્રોડ થયું હોય ત્યાં આગળ તમારે રિપોર્ટ કરવું જરૂરી છે. અને જનરલી સ્ટુડન્ટ્સ જતા હોય ને એટલે કમ્પ્લીટલી કન્ફ્યુઝ હોય, મા બાપ હોય નહીં, ખબર પડે નહીં, ગભરાયેલા બી હોય, એટલે એ ટાઈમે શું કરવું એ ખબર ના હોય. બે વસ્તુ યાદ રાખવાની. ફર્સ્ટ ઇઝ યોર લોકલ ઓથોરિટી. બધા જ દેશોની અંદર પોલીસને જઈને કમ્પ્લેન કરી શકાય કે મારી સાથે ફ્રોડ થયું છે. અને બીજું કે તમારે કોઈ પણ મિસલીડિંગ માર્કેટિંગ પ્રેક્ટિસ કરતું હોય તો એનો રિપોર્ટ તમારે ત્યાંના ગવર્મેન્ટના જે બી ફ્રોડ બ્યુરોઝ હોય ત્યાં આગળ ઈમેલ લખો. All government websites list their fraud bureaus na email addresses, phone numbers, contact forms, online forms. There are so many methods by which you may reach out. They may not respond to you. પણ આજે આપણે જ્યારે હિમાંશુભાઈ બહુ સારી રીતે કીધું એમ કે એ અવેરનેસ સેમિનાર કરી રહ્યા છે, તો સપોઝ આપણે તો ફ્રોડ્યુલન્ટલી ફસાયા, પણ આપણો બીજો દેશનો આપણો ફેલો સિટીઝન જઈ રહ્યો છે તો એ નહીં ફસાય. એટલીસ્ટ એક જ જે ફ્રોડ કરી રહ્યો છે એને માટે 10 ઈમેલ જશે તો ધ ગવર્મેન્ટ વિલ ટેક નોટિસ એન્ડ ટેક એક્શન અગેન્સ્ટ ધોઝ પીપલ. કારણ કે એ લોકો ઘણા બધા એ લોકોને આવા બધા મેલ્સ આપતા હોય. સો they may not respond to you, but at least જ્યારે ફ્રોડની વાત કરીએ ને ત્યારે મોટાભાગના લોકોને એવું હોય કે આપણે ત્યાં સીધા લોયર કરવા. ઘણા બધા સ્ટુડન્ટ્સ, બહુ જ ગરીબ મા બાપના બ્રાઇટ સ્ટુડન્ટ્સ ત્યાં જતા હોય, લોન લીધી હોય, મા બાપોએ પોતાના ઘરેણા વેચી કે ઘરેણા ગીરવી મૂકીને પૈસા ભેગા કર્યા હોય, ત્યાં જઈને લોયરને અફોર્ડ કરવા પોસિબલ નથી આપણે માટે. ફાઇનાન્શિયલી વેલ ઓફ લોકો માટે પણ નથી. એટલે જે વ્યક્તિ બિચારું લોન લઈને ગયું હોય એને માટે તો એ પોસિબલ જ નથી. તો તમે જાઓ એ પહેલા મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ લુક્સ આફ્ટર ઓલ આવર સ્ટુડન્ટ્સ. તો એના એક મેં તમારા બધાને માટે એક 3 સ્લાઇડ્સ કરી છે ઓફ મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ. એ લોકોનું જે ફ્રોડ, તમે કેવી રીતે હાઉ યુ કેન બી સેવ્ડ ફ્રોમ ધ ફ્રોડ, એના frequently asked questions ની 3 સ્લાઇડ્સ છે, which I would like to read it out to you. Can you go to the last 3 slides please? ના, નેક્સ્ટ. હા બસ એની આગળનું, સોરી, આજો આગળ. Who can help? This is our Indian Ministry of website પર લિસ્ટ થયેલો ક્વેશ્ચન છે. Do Indian missions provide any legal assistance to distressed overseas Indians? It says yes, Indian missions provide initial legal assistance to distressed Indians, but only in the most deserving cases or on the means tested basis financial assistance provided. એટલે તમારી પાસે જો પૈસા ના હોય ને, if you can prove, so they will provide you with financial assistance for your legal remedy as well. But only where the concerned person is not able to meet the expenditure for the purpose. Also, there are NGOs which are listed by the governments. They also can help. Indian Mission may suggest empaneled NGOs which provide assistance consultation in litigation processes, where you don't have to pay anything, but at least you know that what are your remedies available if you are in the case of fraud. Next. Quickly, મારી slides તમારી સાથે ફરી, they can share it. So I am not reading out. હવે થોડીક પ્રેક્ટિકલ વાતો કરવી છે. એટલે એક તો તમને એલિયનની વાત કરી, આજે અમદાવાદના એજન્ટોની વાત કરી. હૈદરાબાદની અંદરથી આ પ્રેક્ટિસ ચાલુ થઈ હતી કે 40 લાખ લઈ અને તમને ત્યાં આગળ લઈ જાય અને પછી તમને ત્યાં આગળ પહોંચાડી દે. એ બધા સ્ટુડન્ટ વિઝા લીધા હોય, તમે લુક અલાઇક હોય એને, એટલા માટે તો બાયોમેટ્રિક્સનું આખું ઘણું બધું એ લોકોએ ચેન્જ કર્યું. તો ત્યાંથી પ્રેક્ટિસ ચાલુ થયેલી. જ્યારે હું પ્રેક્ટિસ કરતી હતી ઇમિગ્રેશન, ત્યારે મારી પાસે એક એજન્ટ આવ્યા મારી ઓફિસની અંદર, અને પોતાની પાસે એક નાનકડી બેગ લઈને આવ્યા હતા અને એની અંદર લગભગ એની પાસે 5-7 લાખ રૂપિયા હશે. આઈ એમ ટોકિંગ અબાઉટ 20 years બેક. એ કે બેન તમે એક કામ કરો, ડોક્યુમેન્ટ હું બનાવીશ, બધું જ હું કરીશ, પણ મને ખબર પડતી નથી કે ડોક્યુમેન્ટ્સ જનરેટ કેવી રીતે કરવા, શું જોઈએ ને શું ના જોઈએ. એટલે જે પણ મારો વિઝા હું મૂકીશ અને જેનો વિઝા અપ્રૂવ થઈ જશે એના 1 લાખ રૂપિયા હું તમને આપી જઈશ.
અને આ એકચ્યુઅલ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. કારણ કે એ લોકો ખોટા ડોક્યુમેન્ટ્સ જ બનાવે છે, ખોટા જ પ્રોડ્યુસ કરે છે. એને નહોતી ખબર પડતી એટલે મારી પાસે આવ્યો. ઘણા બધા આપણા દેશમાં તો ઘણા બધા સ્માર્ટ વ્યક્તિઓ છે જે લોકોને મારા જેવા લોકોની જરૂર નથી, જાતે જ બનાવી દે છે, જાતે જ અપ્લાય કરે છે. એટલે બીજી એક ખાસ વાત કરવાની, પૂર્વીબેને કમ્યુનિટી કોલેજની વાત કરી, એ બાબતે થોડીક વાત કરું. I used to work for one of the Canadian institution. એ લોકોનું લીગલ કન્સલ્ટન્ટ તરીકે કામ કરતી હતી. એની અંદર એ લોકોના સ્ટુડન્ટ વિઝાને બી માટે બી હું થોડુંક એ લોકોને ગાઈડન્સ આપતી હતી. તો ઇટ જસ્ટ હેપન કે છોકરાઓ ત્યાં જઈ અને થોડુંક શું કહેવાય, એકદમ સડનલી આપણે છે ને છોકરાઓને બહુ પંપાળેલા હોય, એટલે સડનલી એકદમ છૂટ મળી ગઈ હોય. એટલે એને એક સન હતો, એને ગર્લફ્રેન્ડ હતી, તો એ ગર્લફ્રેન્ડે શોપલિફ્ટ કર્યું. એ શોપલિફ્ટ કર્યું અને પેલો બાજુમાં ઊભો હતો અને કેમેરામાં દેખાઈ ગયો. એટલે એની તો વાત પતી ગઈ. હી કુડ નેવર ફિનિશ હિઝ એજ્યુકેશન. દેટ વોઝ ઓકે. But because of that, the institution for which I was working, we started facing visa issues because અમારી institution flag થઈ. એટલે આ તો વાઇસ વર્સા છે. ખાલી આપણે છેતરાતા નથી, ત્યાંના લોકોને બી આપણે છેતરીએ છીએ. આપણા સ્ટુડન્ટ ત્યાં જઈને ઇન્સ્ટિટ્યુશને હજુ સુધી we have never been able to. I have reached to the high commissioner level, we've reached out to the MLA, but the institution still has not been able to sort out the issue. એટલે હમણાં જ એમનો ઈમેલ આવ્યો કે can you help? મેં તો શું હેલ્પની જરૂર છે? તો કે there is a co-ed degrees where like community colleges, you apply for that, અને we have tied up with the reputed Canadian colleges. તો તમે ત્યાં જાઓ અને પછી partially તમે અમારો કોર્સ કરો. Because the institution I was representing was a vocational training institute, and that is also something I want to talk about. Most of the vocational courses are not degree courses, but the way world is evolving, they are becoming a mainstream professions, and people are making much more money than engineers and doctors. So those colleges are also coming up. There are a lot of genuine colleges who impart vocational courses, but unfortunately their courses are limited to 1 year only or 6 months programs. એટલે તમારે એ વોકેશન પરસ્યુ કરવું હોય તો તમારે 6 મહિનાનો જ લેવો પડે. એટલે અગેન પૂર્વીબેને કીધું એમ વિઝાના બહુ જ મોટા ઇસ્યુ તમે ફેસ કરશો, કારણ કે તમને વિઝા મળશે જ નહીં, તમે બધા જ સારા ડોક્યુમેન્ટ્સ બતાવશો છતાં પણ. એટલે ઇટ ઇઝ અ વિશિયસ સર્કલ. I was very recently reading an article, US નો, પૂર્વીબેને તો ખબર જ હશે, કે એક ટેરરિસ્ટે કોલેજો ચાલુ કરી અને સ્ટુડન્ટને નામે બધા ટેરરિસ્ટને એ લોકોએ અમેરિકામાં બોલાવ્યા. સો that is not our concern, partially because અમેરિકાનો પ્રોબ્લેમ છે, પણ આપણો કન્સર્ન એટલા માટે છે કે એ લોકોએ થોડા તો સારા સ્ટુડન્ટ લેવું પડે. સપોઝ યુ એન્ટર ઇન્ટુ સચ કોલેજ or you enter into such fraud, think about your children, that what will be their situation. He will be surrounded by these people. So be very, very careful before you take any decisions about what you want to do and why you want to do. All resources, again, I'm saying, available on government websites of the particular country. Just go look through that, search for it. હું પોતે જ સર્ચ કરું કોઈ પણ ગૂગલ એન્જિનની અંદર, તો હું એવું લખું કે ફ્રોડ, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ફ્રોડ, તો પહેલા પેજ ઉપર એક પણ ગવર્મેન્ટની વેબસાઇટ નહીં આવે, એક પણ નહીં. સો યુ હેવ ટુ સ્ટાર્ટ લુકિંગ ફોર ઇટ, કે કઈ ગવર્મેન્ટની વેબસાઇટ છે જ્યાં મને સાચી ઇન્ફોર્મેશન મળે છે, સાચા રિસોર્સિસ મળે છે. વી વિલ ગો ટુ ધ વે ફોરવર્ડ. ધ નેક્સ્ટ સ્લાઇડ. Way forward is, again, I'm repeating what I've already said. Stay informed, know your rights. Before you decide, research, list all contact information in case you are defrauded. Gather information on government officials who can help. So before you leave for the country, do this much and you will be good. The last slide, which is I'm going off topic. Next slide, please. Since we are talking about more about students and not so much about work permit, and even for work permit holders, since I am a lawyer, I always talk about intellectual property rights. The reason, Himanshu bhai, this is something which will interest you. The reason I talk about it is કે બહુ જ વર્ષો પહેલા એક સેમિનારમાં પિત્રોડા સાહેબ આવેલા
અને હું સેમિનારમાં બેઠી હતી અને પિત્રોડા સાહેબે મને બહુ એક સરસ એક્ઝામ્પલ એમણે એ વખતે ઓડિયન્સને કીધું હતું, જે હું ઘણી બધી મારા સ્પીચીસની અંદર રિપીટ કરતી હોઉં છું. કે હું રાજીવ ગાંધી વખતે અહીંયા પાછો આવ્યો ત્યારે મેં ઘણી બધી નવી પ્રોડક્ટ્સ ડેવલપ કરવી હતી ને એની પેટન્ટ મેં લઈ લીધી હતી. અને પછી હું ઇન્ડિયા આવી ગયો અને હું પાછો ગયો ત્યારે ઘણા બધા લોકોએ સેમ પ્રોડક્ટ્સ મેન્યુફેક્ચર કરવા માંડી હતી. પિત્રોડા સાહેબ જનરલી રાઇટ સેમ પિત્રોડા, પણ એમની બધી જ intellectual property right is taken in his original name, which is Satyendra Pitroda. એટલે લોકોને એમ થયું કે આ કોણ સત્યેન્દ્ર પિત્રોડા, કોઈ હશે ઇન્ડિયન. And then he won all the cases. So now with the globalization, this is very important. All the universities are also having incubation center. So I always talk about intellectual property rights. International students have ownership rights over their intellectual works unless there are specific publishing institution policies that don't allow international students to have ownership rights of their intellectual creation developed while in the country overseas. So this is something you always remember, that તમે કંઈ પણ નવું ડેવલપ કરો, તમે કંઈ પણ ભણતા હો તો તમે કંઈક યુનિક વસ્તુ કરી છે તો intellectual property, don't let the institution file, you file it. Thank you so much. I think this ends my presentation. This is something I have listed my email address, and my website doesn't have much information because we were prohibited from creating a website. Now we are as lawyers, but I think we are just too busy or too lazy to get a website up and above. But it's called vakarialaw.com. Thank you so much. Thank you very much, ma'am, for a very informative presentation. Floor is open for the discussion. આપનામાંથી કોઈને પણ કોઈ સવાલ હોય તો પ્લીઝ આપની જગ્યા પરથી હાથ ઉપર કરશો. We can take question and answers after 5 minutes. I would like to invite Mr. Vimal, who is President, National Council of Gujarati Organization UK and International Meher Supreme Council. એ આજે જ સવારે યુકે થી લેન્ડ થયા છે અને એ ત્યાં જે આપણા ગુજરાતી છોકરાઓ છે એ લોકો વિશે વાત કરશે. થેન્ક યુ. પહેલા તો જીસીસીઆઈના પ્રેસિડેન્ટ એવા હિમાંશુભાઈ, તમે આવો સરસ સેમિનાર અને ખાસ કરીને અવેરનેસ ફ્રોડ માટેનો જે છે એના માટે જીસીસીઆઈ અને તમારો એનઆરજી સેક્શન છે એને હું અભિનંદન આપીશ. આ પૃથ્વીબેન પટેલ, જનકભાઈ, ડૉક્ટર જુલીબેન, બહુ સરસ રીતે તમે આ ફ્રોડ ક્યાં થઈ શકે અને શું શું એના માટે પ્રિવેન્શન કરી શકાય. મને ખાતરી છે કે ઓડિયન્સ જે છે કદાચ જવા ઈચ્છતા હોય ફોરેનમાં, એ ઓડિયન્સ આજે હશે, તમને ખૂબ માહિતી મળી હશે અને ઉપયોગી પણ થશે. હું યુકેમાં નેશનલ કાઉન્સિલ ઓફ ગુજરાતી ઓર્ગેનાઇઝેશન જે છે આપણું ગુજરાતીઓનું, એના પ્રમુખ તરીકેની છેલ્લા 2 વર્ષની જવાબદારી, અને ત્યાં પણ સ્ટુડન્ટો ઘણી વખત અમારી પાસે પણ આવતા હોય છે. અને એની જેમ જ આપણે અહીંયા જે અવેરનેસનો કેમ્પ આપણે જે કર્યો છે આજે સેમિનાર, એના સંદર્ભમાં હું એટલું કહીશ કે જો જીસીસીઆઈ થ્રુ એનસીજીઓ સાથે આપણે કોઈ એવું સંગઠન કરી શકીએ તો અમે પણ ત્યાંથી તમને હેલ્પ કરી શકીએ, જેથી કરીને તમને મદદ મળે. તો ખાસ બસ એ જ હું સમય લેવા માગું છું, વધારે સમય નહીં લઉં, કેમ કે આમ પણ બધું જે કહેવાનું છે તો તમને મળી ગઈ છે માહિતી, એક્સપર્ટ બધા અહીંયા છે અને સારી રીતે માહિતી મળી છે. આટલું કહી અને વિરમીશ, અને જ્યારે પણ જરૂર પડે અમે યુકેથી, એનસીજીઓ તરફથી અને અમારી કમિટી તરફથી અને પ્રમુખ તરીકે જ્યાં જરૂર પડે હિમાંશુભાઈ, અમારો સંપૂર્ણ તમને સહકાર છે. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ વિમલભાઈ. યુકેની વાત કરી વિદ્યાર્થીઓની, એટલે એક લેટેસ્ટ પ્રસંગ કહી દઉં પરમ દિવસનો. ત્યાં આપણા ગાંધીનગરના એક પોલીસ કર્મચારીનો દીકરો ત્યાં એક યુનિવર્સિટીમાં ભણે છે. એને ત્યાંની સ્ટુડન્ટની કમિટી એડમિશન નહીં હોય, એને એનું એડમિશન કેન્સલ કરી દીધું કારણ કે એને ફી ભરવાની હતી. એના ફાધર અહીંથી રોકડા રૂપિયા કોઈ સગાને આપ્યા અને પેલા એ કીધું કે હું મારા ક્રેડિટ કાર્ડથી પૈસા ભરી દઈશ. એને ક્રેડિટ કાર્ડથી પૈસા ભર્યા, એ બધા ક્રેડિટ કાર્ડ ફ્રોડ્યુલન્ટ હતા અને
એ લોકોને ખબર પડી ગઈ એટલે એ લોકો એને આ છોકરો જ ક્રિમિનલ છે એવું કરીને એને સ્ટુડન્ટને એનું કેરિયરને અટકાવી દીધી. પછી મને 3 દિવસ પહેલા મિસ્ટર કીથ વાઝ who was a foreign minister and member of parliament for 35 years in Leicester, એમનો મને ફોન આવ્યો કે આવો એક છોકરો છે હિમાંશુ, ઇફ યુ કેન હેલ્પ, કે પોતે આમાં ઇન્વોલ્વ નથી એવું કંઈ સર્ટિફિકેશન થાય તો આ છોકરો બચી જશે. એટલે પછી અમે સાયબર ક્રાઇમના જે એસીપી હતા મિસ્ટર યાદવ ઇન ગાંધીનગર, એમણે પણ બહુ મદદ કરી. નોટરી અહીંથી કરીને મોકલે એ બી અલાઉ નથી કરતા, કારણ કે તમારા નોટરી બી ફ્રોડ છે એવું કહે છે. અને તમે નહીં માનો, મેં 2 નોટરીને ફોન કર્યો જેમણે સાઇન કરી હતી. એ નોટરીને મેં કીધું તમે કોણે નોટરી બનાવી? એટલે કે ગુજરાત સરકારે. ક્યારે બનાવ્યા? કે 20 વર્ષ પહેલા. કોઈ સર્ટિફિકેટ છે એવું કે તમને નોટરીમાં? કે એ તો ખોવાઈ ગયું ને સાહેબ 20 વર્ષ પહેલા. હકીકતે દર વર્ષે એ લોકોનું રિન્યુઅલ હોય છે. એટલે આને એકવાર બનાવી દીધા એટલે આજીવન નોટરી ઠોકે જ રાખે. એટલે પછી આઈ હેવ ટુ ટોલ એના પેરેન્ટને કે ભાઈ તમે લોકો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના નોટરી છે એ સર્ટિફાઈડ કરે એવા પ્રકારની નોટરી કરાવો. પછી તો ત્યાંની કમિટીએ કીધું કે એસીપીનું સર્ટિફિકેટ લાવો તો આ પતાય છે. એટલે એસીપીએ સર્ટિફિકેશન કરી દીધું કે આ છોકરાનો વાંક નથી. જે ફ્રોડ્યુલન્ટ માણસ હતો એની સામે અમે એફઆઈઆર કરી છે અને એમને બિહાઇન્ડ ધ બાર કર્યો છે. સો પ્લીઝ આ છોકરાને અલાઉ કરો, એનો વાંક નથી. અને આઈ થિંક ગઈકાલ સાંજના મને મેલ આવી ગયો કે છોકરાનું ક્લિયરન્સ સ્ટુડન્ટ કમિટીએ આપી દીધું છે અને ઇઝ ઓકે. એટલે આવા બધા ઇસ્યુ બહુ થતા હોય છે. આપણને એમ થાય કે આપણો હગો છે ને અહીં રોકડા હાલ દો ને બાપુ ત્યાં પતાવી દેશે. દેટ ઇઝ ઓલ્સો અ બિગ થિંગ, પ્રોબ્લેમેટિક. હા, You're not supposed to transfer money like that. You have to transfer money through the RBI regulations. हाँ. You cannot transfer money. This is hawala, and hawala is illegal. રાઈટ. એટલે આવા બધા પ્રોબ્લેમ થયા. સો થેન્ક યુ વિમલભાઈ ફોર કમિંગ. અચાનક જ તમે સાચા અતિથિ છો આજે. એમણે સવારે જ મને ફોન કર્યો, મેં કહ્યું ના તમે આજે આવો. અને થેન્ક યુ વેરી મચ. હા કેન. સિન્સ તમે બધા અહીંયા આગળ છો અને લોની વાત થઈ રહી છે, રેમેડીઝની વાત થઈ રહી છે, we have formed, I was almost a founding member called International Legal Alliance, જેની અંદર વર્લ્ડની અંદરથી બધા દેશોમાંથી લોયરો અમારા પ્લેટફોર્મ ઉપર હાજર છે. એટલે હિમાંશુભાઈને આગળ હું તો વાત કરીશ, પણ તમારે કોઈ પણ દેશમાં કંઈ પણ જરૂર હોય અને એ દેશમાં અમારા મેમ્બર હોય તો વી કેન હેલ્પ. કારણ કે અમારા જે બી મેમ્બરો છે, વી વેરીફાઈ ધેમ બિફોર વી ગેટ ધેમ ઇન્વોલ્વ. આવર હેડ ઓફિસ ઇઝ ઇન મુંબઈ. અને અમે લોકો દિવસે ને દિવસે ઘણા બધા મેમ્બર્સો વધારતા જઈએ છીએ. એટલે એક બહુ જ સુંદર અને આ બધું સોશિયલ જ કામ કરી રહ્યું છે ઓર્ગેનાઇઝેશન. થેન્ક યુ વેરી મચ. પ્રજાપતિભાઈ તમારે કઈ સંદેશો મોકલ્યો છે સાહેબે આપવાનો છે? ઓકે, થેન્ક યુ. Excuse me, ma'am, please repeat the name of the organization. International Legal Alliance. We have a website, we have a YouTube channel. You can Google search it and go on to our YouTube channel as well. And if anybody is interested, we have International Legal Alliance. I am hosting the meeting on 12th of November. તો આગલે દિવસે હિમાંશુભાઈને એવું લાગતું હોય ને થોડા સ્ટુડન્ટ્સને મળવું હોય તો we can work something out. Because the founder is coming to Ahmedabad on 11th and 12th November. હવે ફ્લોર ઓપન છે અને કોઈને કંઈ એવા ત્રણેય એક્સપર્ટને કંઈ સવાલ કરવો હોય તો છૂટ છે. તમે લોકો પ્લીઝ તમારા ક્વેશ્ચન્સ તૈયાર રાખો ને જલ્દી રેપિડ ફાયર રાઉન્ડ લેશું અમે. પણ એની પહેલા મારે તમને કહેવું છે કે જેવી રીતે આ મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સના વેબસાઇટ ઉપર તમે ફ્રોડ રિપોર્ટ કરી શકો, એવા દરેક કન્ટ્રીના કોન્સ્યુલેટના વેબસાઇટ ઉપર પણ તમે ફ્રોડ
રિપોર્ટ કરી શકો એન્ડ યુ કેન ડુ ઇટ અનોનિમસ. એટલે તમારે અનોનિમસ કરવું હોય તો નવી ઈમેલ આઈડી કરી અને તમે અનોનિમસ ફ્રોડ રિપોર્ટ કરી શકો. એન્ડ લાઈક જુલી સેડ કે તમે 4-5 જણા ફ્રોડના શિકાર થયા હો ને તમે બધા એ એજન્ટની કમ્પ્લેન કરો તો યુએસ ગવર્મેન્ટ I know for about them, they will send their investigator and they will catch that agent and help and work with the Indian police to put him behind bars. So use these resources, report the fraud, please. પૂર્વી મેમે વાત કરી, આજે હું આ ડાયસ પરથી કહીશ. મારી વાતો સાંભળ્યા પછી તમને એમ થઈ ગયું હશે કે હું બહુ જ એક્સપર્ટ છું. આજથી 18 વર્ષ પહેલા મારી જોડે ફ્રોડ થયો હતો. કેનેડિયન ગવર્મેન્ટ અપ્રુવડ ગોરો લોયર જેના નામની ઇમિગ્રેશનની બુક બહાર પડે, જેની વેબસાઇટ એટલી જોરદાર. At that time I never been to Canada. અને એ લોયરે મારા ઇમિગ્રેશનના કામ માટે મારી પાસેથી પેમેન્ટ લીધેલું ઇનફ, અને પછી એણે કામ કરતા કરતા જે મને અપ્રુવલ્સ આપેલા હતા, મને એક દિવસ ક્યાંક એવું ડાઉટ લાગ્યો તો મેં એની તપાસ કરી તો સર્વિસ કેનેડામાંથી ખબર પડી કે આ લેટર બીજા કોઈકને ઇસ્યુ કરેલો છે, એણે નામ બદલીને આપ્યું હતું. બીજું અપ્રુવલ એણે નામ બદલીને આપ્યું હતું. અને જ્યારે મને આ ખબર પડી તો એઝ મેમ સેડ મેં કેનેડિયન રોયલ માઉન્ટેડ પોલીસમાં કમ્પ્લેન કરી. હવે જ્યારે તમે સાચા હો ને ત્યારે તમે આ બધું કરી શકો. આરસીએમપી બહુ જ સ્ટ્રિક્ટ કહેવાય. કેનેડિયન બોર્ડર સિક્યોરિટી એજન્સી CBSમાં મેં કમ્પ્લેન કરી. એ વખતે એક સીસી હતું એ લોકોનું RCICની જગ્યાએ. એ લોયર્સના એસોસિએશનમાં મેં કમ્પ્લેન કરી. અને આ એટલી બધી મેં મહેનત કરી અને એ લોકોએ ઇન્વેસ્ટિગેશન કર્યું. ફાઇનલી ખબર પડી કે ઇન્ડિયા, નેપાલ, બાંગ્લાદેશ, પાકિસ્તાન બધી જગ્યાએ આ વ્યક્તિએ ફ્રોડ કર્યો છે. સિન્સ લાસ્ટ 10 years ઇઝ બિહાઇન્ડ ધી બાર. મેનિટોબા સ્મોલ કોર્ટ કેસમાં બી મારો કેસ ત્યાં ચાલી રહ્યો છે. પેમેન્ટ ગયું મારું. મેં ક્લાયન્ટને સાચું લીધા કારણ કે મારે અમદાવાદમાં રહેવાનું હતું, મારો રેપો હતો. પણ યસ, ધીસ હેપન્સ. જે મેં કહ્યું ને કે ગ્લોરીફાય કરીને જાઓ અને પછી ખબર પડી કે એણે કોઈ બુક પણ પબ્લિશ નથી કરી અને દેટ વોઝ અ ફ્રોડ. સો ઇટ હેપન્સ. તમારા કોઈ સવાલ હોય? सर मेरा एक क्वेश्चन है. जी. अभी मेरा सन एक्चुअली इटली में ट्यूरिन में पढ़ रहा है. अभी उन्होंने अकोमोडेशन के लिए ऑफिशियली बैंक से ही ट्रांसफर किया था 1200 यूरोस. और उनका रेंट एग्रीमेंट पूरा बना. रेंट एग्रीमेंट उन्होंने जो अकोमोडेशन की प्लेस थी वो भी पूरी देखी. और फिर उनको उन्होंने पोजेशन नहीं दिया. जो लैंड लेडी थी उन्होंने पोजेशन नहीं दिया. तो अब 12,000 यूरोस तो बैंक ट्रांसफर थे, फिर ये ईमेल कॉरेस्पॉन्डेंस भी हुई, सब कुछ हुआ. 1200 या 12,000? 1200 यूरोस रेंटल के लिए. उसके बाद हमने पुलिस कंप्लेंट भी की, पुलिस को डॉक्यूमेंट्स भी दे दिए. अभी तक भी पुलिस वहां पे भी इटली में इधर से उधर भेज रही है. कोई एक्शन नहीं हुआ सिंस फ्रॉम लास्ट जनवरी. और अभी हम लास्ट मंथ हम खुद भी वहां पे थे. मैं खुद पुलिस स्टेशन पे गया. वो बोले ये उस चौकी का काम है जैसे अपने इंडिया में है. और वहां पे भी सेम चीज चल रही है. Italy is worse than India sometimes. हाँ, सेम चीज वहां पे भी चल रही है. उधर का अपने को लगता है कि corruption- वहां पे पुलिस इतना काम कर रही है, कुछ नहीं. इंडिया के लोग बहुत ज्यादा सफर कर रहे हैं वहां पे भी लीगली. તમારે જાણીતા લોયર છે ત્યાં કોઈ? नहीं, अब लॉयर्स की फीस इतनी है कि अब Okay. 1200 यूरो के હું તમને એક લોયરનું નામ આપીશ, નંબર આપીશ. તમે મારા નામથી એને ફોન કરજો. He will help you free. He Okay, is thank based you. in Mantova. लेकिन मतलब एक्चुअली वहां पे स्टूडेंट्स टेक एकोमोडेशन के लिए भी काफी ये फ्रॉड्स में सफर कर रहे हैं.
वहाँ एक है कि ये जो लॉयर एक नोटिस भेजेंगे ना, सिर्फ एक लेटर पे लीगल नोटिस भेजेंगे ना, आपका पैसा आ जाएगा, क्योंकि वहाँ की जुडिशियल सिस्टम बहुत फास्ट है। भले ही पुलिस डिपार्टमेंट तक फ्रॉड करप्शन हो, बट द जुडिशियल सिस्टम यू विल गेट रिलीफ. वन नोटिस फ्रॉम हिज लॉयर फ्रेंड एंड यू विल बी लेकिन सॉर्टेड. मैडम ये अवेयरनेस एक्चुअली स्टूडेंट्स में लाने के लिए भी अपने को ये सब चीजों का पता होना चाहिए ना। Agreed. जैसे अभी ये तो कोई इंसिडेंटली मैं इस मैं हूँ प्रोग्राम में और आपने मेरे को गाइड कर दिया कि ये लॉयर है, लेकिन ये अवेयरनेस भी कहाँ से आए? ये जो आपने एजेंट के साथ, डिड यू टेक द हेल्प ऑफ एन एजेंट टू गेट एडमिशन? नहीं, हमने वहाँ पे रिकॉग्नाइज्ड इंस्टीट्यूट ही No, है। no, agreed, but did an agent help you? No, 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 no. We All have I'm taken. saying is good agents, no, when you work with a good agent, if you work with a good agent, they have awareness programs like this. They will give you visa counseling. They give you this destination counseling बोलते हैं उसको, क्योंकि वो destination है जहाँ आपका बेटा पढ़ने गया, वो भी काउंसलिंग करती है. इसलिए आप जब एजेंट चुनते हो, when you're looking for an agent, ask them, do you do destination counseling? Do you do visa counseling? Do you do compliance? Student बन के compliance भी करना है ना, अपना कायदे कानून से रहना है. Do you do student compliance for the destination? ये सब सवाल का जवाब हाँ होवे तभी वो एजेंट के साथ काम करना, नहीं तो नहीं करना. That's not a good agent. वो 2 years के मास्टर्स प्रोग्राम पे गया था, 1 year तो उसका पूरा हुआ, फिर उसको लगा कि चलो अब अवेयर हो गया तो अभी मैं मेरे कॉलेज के पास में एक एकोमोडेशन ले लेता हूँ. तो उन्होंने वहाँ पे जो एजेंसी है सब कुछ है, पूरा लीगली प्रोसेस किया है, ईमेल कॉरेस्पॉन्डेंस है, सब कुछ है, तभी पुलिस ने रजिस्टर्ड भी की है कंप्लेंट, सब कुछ है. लेकिन वो भी वही है कि ये चौकी में नहीं, वहाँ पे जाओ, बस वही चल रहा है. I can suggest something for students like this, since you raised this issue. Tell all the students there, the accommodation is never provided without the lease agreement. So unless and until a landlady or landlord Lease agreement is there, lease agreement is there, then you will get a remedy with only notice. She's right. but not getting. No, so it will take time, we understand, but you will get because you have a paperwork. So you will have to send notice. That's the only remedy available to you, unfortunately. I understand that there is a delay, but that's the only remedy available to you. Okay, next. આવો જે ક્લાસિક કિસ્સો અત્યારે કહીશ, કોઈ ઓસ્ટ્રેલિયાથી છોકરી કેનેડા માઇગ્રેટ થવું હતું, કેનેડિયન ગવર્મેન્ટ અપ્રુવડ લોયરને એને $4,500 આપેલા, એ લોયર એને 2 વર્ષથી જવાબ નતો આપતો અને પેલી બહુ ઇન્સિસ્ટ કરે તો $250 ને $500 મોકલતો હતો. સમહાઉ કોઈના રેફરન્સથી મારી પાસે આવી, મેં એને ખાલી એટલું જ કહ્યું કે હું તને જેટલા લેટર તને બનાવીને આપું છું, તારા ઈમેલથી તારે એને મોકલી દેવાનું. અને જે એણે ઈમેલ મોકલ્યો, 1 અઠવાડિયાની અંદર એનું બધું પેમેન્ટ આવી ગયું. એમાં મેં સિમ્પલી જે ઓથોરિટી એને મદદ કરી શકતી હતી ને, લેટરમાં એટલું જ લખ્યું કે તમે મારી જોડે જે ફ્રોડ કર્યો હું આટલી ઓથોરિટીમાં ઇન્ફોર્મ કરીશ, તમારું લાયસન્સ બી જશે ને તમારી પર ઓફેન્સનો કેસ પણ લાગશે. વિધિન અ વીક શી ગોટ ઓલ હર પેમેન્ટ. તમારે ઇનિશિયેટિવ લેવું પડે. યુ ડીડ ઇટ અને સાહેબે મદદ કરી તો જે ચોક્કસપણે થશે. ગુડ. એનીવન એલ્સ? Students doesn't have any questions? They don't want to travel abroad? Thank you for your patience hearing. Now I request co-chairperson of NRJ committee, Ms. Prithvi Patel, to propose vote of thanks on behalf of Gujarat Chamber of Commerce and Industry. I'm really, really thankful to the audience who is present here. I'm thankful to our chairperson, Mr. Himanshu Bhai, to organize such a wonderful seminar, especially Ms. Purvi Chathani. She has traveled from Mumbai to give us all the information. Mr. Janak Nayak and Dr. Julie Desai for giving us their precious time. Amara office bearer, GCCI na, Mr. Yogesh, જે અત્યારે આપણા આ સારા સેમિનારમાં હાજર છે, અને I would like to thank on behalf of Gujarat Chamber of Commerce. Thank you so much. થેન્ક યુ. એક ખાસ આભાર માનવાનો છે
જેજી કોલેજના ચંદ્રન સાહેબનો, એમણે એમની કોલેજમાંની સારી પબ્લિસિટી કરી, સ્ટુડન્ટ્સ આવ્યા, મુક્તકભાઈ કાપડિયા HB કોલેજ સ્કૂલવાળા, અને જે મિત્રોએ આમાં મદદ કરી છે આ કાર્યક્રમ ઓર્ગેનાઇઝ કરવામાં, સૌનો આભાર માનું છું. થેન્ક યુ. Please stand up for national anthem. अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल गंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा, जन गण मंगल